पंचम काळे जन्म लईने पतित ने पावन की धारे सद्गुरु कृपाणु दे। पंचम काळे जन्म लईने पतित ने पावन की धारे सद्गुरु कृपाणु दे। राज प्रभुनी रेम नजर थी भव सागर हमें तरिया सद्गुरु कृपाणु दे। ओम श्री जिनेश्वर भगवते नमः। ओम श्री परम कृपालु देवाय नमः। ओम श्री प्रत्यक्ष सद्गुरु देवाय नमः। રાજ પ્રભુના ભક્તો માટે પાવાપુરી સમ મહાતીર્થ રાજકોટ નગરે રાજ પરિવારના સંતોની છત્ર છાયામાં હજારો ભાવિકો રાજ ભક્તો રાજ કૃપાના રંગમાં રંગાયા। શ્રી રાજની ભક્તિમાં તરબોળ થયા। શ્રી રાજ ગુણોમાં થયા એકાકાર અને પ્રભુ રાજનો થયો જય જયકાર। પરમ કૃપાળુ દેવ પરમ પ્રયાણ પર્વમાં ચૈતન્ય ચક્રવર્તી પરમ કૃપાળુ દેવની પરમ સમાધિના 125 વર્ષની ઉલ્લાસમય ઉજવણીની 25 મિનિટની વિડીયો નિહાળી પુલક કરીએ। ત્યારબાદ આપણે માનીશું 15 મિનિટનું અનુષ્ઠાન એક લઘુ નાટ્ય પ્રયોગ। સાક્ષાત મોક્ષમૂર્તિ પરમ કૃપાળુ દેવના બાહ્ય ઉદયની પાર જઈ તેઓશ્રીની અલૌકિક અંતરંગ દશા અને તેઓશ્રીના અગણિત ગુણોની ઓળખાણ થતાં ભક્ત હૃદયમાં ઉદ્ભવતા અહોભાવની અભિવ્યક્તિ જેનું નામ છે અહો પ્રભુ और अहो प्रभु की दशा। રાજકોટ માત્ર એક શહેર નથી, સાક્ષી છે એક એવી પાવન ઘટનાનો જેણે એક સામાન્ય ધારાને બનાવી દીધી એક મહાતીર્થ। 125 વર્ષ પહેલા એક એવા મહાપરાક્રમી ચૈતન્ય ચક્રવર્તી પધાર્યા જેમણે આ શહેરનું નામ સાર્થક કર્યું। વિક્રમ સંવત 1957ના ચૈત્રવદ પાંચમના પવિત્ર દિવસે જ્યારે કેવળ લગભગ ભૂમિકાને સ્પર્શીને પરમ કૃપાળુ દેવે મહાપ્રયાણ કર્યું, આજે એ ધરા સૌભાગ્યશાળી બની છે। એ મહાપરાક્રમીની ગાથા ગાવા માટે સમગ્ર રાજ પરિવાર જોડાયો છે પરમ કૃપાળુ દેવના મહાપ્રયાણ પર્વમાં। શોભાયાત્રાની સનુની સવાર, દિલમાં ઉમંગ છે, સંતોનો સંગ છે, હૈયે છલકાતો ભક્તિનો રંગ છે અને માથે રાજ સિરતાજ છે। सभी श्रीमद राजचंद्र जी मिशन की संस्थाएं एकजुट होके के इस परम्परायण पर्व को मना रहे हैं और सभी पूज्य संतों का साथ है। इस मोक्ष मार्ग पे हम भी उनका अनुसरण करते हुए मोक्ष पद को प्राप्त हो। સવાસો વર્ષ પૂરા થયા છે, ગલીએ ગલીએ ગુંજે છે કૃપાળુ દેવ। ધન ધન ભાગ્ય જાગ્યા, અહો સદભાગ્ય જાગ્યા, મળ્યા ચિન્મય ચિંતામણી, જય જય કૃપાળુ દેવ। આજે મને એટલી બધી આનંદ ખુશી થાય છે, કંઈક અલગ જ એનર્જી છે। થેન્ક યુ કૃપાળુ દેવ। આજથી 125 વર્ષ पे અમે કઈ પ્રભુને જોયા નથી। અત્યારે અમારી શોભાયાત્રા છે તો એમ જ થાય કે ભગવાન સાક્ષાત વિહાર કરે છે। नाचे सहुना हैया झूमे उत्साह मां पाम्या अहो सहजात्म स्वरूपी जय जय कृपालु देव। ભક્તો ના ભર થાર જીવન આધાર, आव्या युग पुरुष प्रभु राज जय जय कृपालु देव।
અને હવે તલનો હાર ચડાવી જે ભક્તોએ સ્વયં પોતાના હાથે બનાવ્યો છે તે પ્રભુને અર્પણ કરી આપણી ભક્તિ વર્ધમાન કરીશું. ચૈતન્ય ચક્રવર્તી પરમ કૃપાળુ દેવની જય. બ્રહ્મનિષ્ઠ પરમ કૃપાળુ દેવની જય. કર્તા પુરુષ પરમ કૃપાળુ દેવની જય. જય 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 જય. એમ કહેવાય છે કે 125 વર્ષ પહેલાં પરમ કૃપાળુ દેવે રાજકોટ મુકામે દેહ ત્યાગ કર્યો હતો. પરંતુ સત્ય તો એ છે કે જ્યારે શુદ્ધ સંકેત પામ્યા ત્યારે જ દેહથી ભિન્નતા કેળવી હું શરીર નથી પણ શુદ્ધ શાશ્વત ચૈતન્ય છું એવી જ પ્રતીતિમાં એવી જ અનુભૂતિમાં સ્થિર રહ્યા હતા. કોઈ કેમ માને કે શ્રીમદે દેહ ત્યાગ કરીને ઉચ્ચ દેવ ગતિ પ્રાપ્ત કરી. કેટલાકનું માનવું તો મહાવિદ્ય ક્ષેત્રે પ્રયાણ કર્યું. એક પ્રેમી ભક્ત તરીકેની મારી કલ્પના એવી છે કે પ્રભુનો આત્મા ક્યાંય ગયો નથી દેહ ત્યાગ કરીને. એ આત્મા વચનામૃતમાં ઘૂસી ગયો છે. વચનામૃત રૂપે આપણી પાસે જ છે. 33 વર્ષ ને 4 મહિનામાં દેહ ત્યાગ એવું આપીને ગયા કે બીજા 1500 વર્ષ સુધી કોઈ બીજા જ્ઞાની ન થાય તો પણ સમાજનું દિશા સૂચન કરી શકે. આ પુરુષના શરણે હું આવ્યો છું. માર્ગદર્શન તો છે પણ સાથે પ્રેરણા, ઉમંગ, ઉલ્લાસ અને એક આત્મવિશ્વાસથી તમને ભરી દે. મારો આત્મવિશ્વાસ કહે છે અવશ્ય મારું કલ્યાણ છે. ઇફ નોટ ઇમિડિયેટલી, ઇવેન્ચ્યુઅલી, બટ ડેફિનેટલી. પરમ કૃપાળુ દેવ એમનું મારા જીવનમાં આગમન એ મારા જીવનનો સૌથી મોટો ઉત્સવ છે. મેં પૂજ્ય ગુરુદેવનો સત્સંગ પહેલી વખત માણ્યો. કૃપાળુ દેવના જીવન વિશેની તેમની જીવન કથા સાંભળીને એનાથી મારા જીવનમાં જે પરિવર્તન આવ્યું એનો હું ક્યારેય પણ ઉપકાર નહીં ભૂલી શકું. પરમ કૃપાળુ દેવ એ મારા જીવનનું લક્ષ્ય અને એમના ચરણ કમરમાં મારું જીવન સમર્પિત છે. અમારી જર્ની શ્રીમદ રાજચંદ્ર પ્રભુ સાથે 1999 થી જોડાણી. પરમ કૃપાળુનું 100 વર્ષ નિર્વાણ થયા હતા ત્યારે એમને જ્યાં અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા સમાધિ મંદિર ડિઝાઇન કરવાનો અવસર પ્રાપ્ત થયો. ભવાણીયામાં પણ જ્યાં એમને જાતિપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું હતું ત્યાં પણ અમને એમનું જ્ઞાન મંદિર ડિઝાઇન કરવાનો અવસર પ્રાપ્ત થયો. પરમ કૃપાળુના જે સિદ્ધાંતો છે એમને અનુસરીને અમે અમારા જીવનને વધુને વધુ સ્પિરિચ્યુઅલી આગળ વધારવાની એક અમને અમૂલ્ય તક પ્રાપ્ત થઈ છે. કૃપાળુ દેવ પરમાત્મા છે એ આપણી અંદર આવીને અધ્યાત્મની લોહ જગાવે. આ તો માનવ દેહની અંદર આવી અને લીલા કરી. આ પ્રદર્શની એટલે એને જે વસ્તુઓને સ્પર્શ કરેલો છે એમના સ્મૃતિ ચિહ્નો આપણી વચ્ચે મૂકીને આપણને એટલીસ્ટ કૃપાળુ દેવની સાથે સમકાલીન સાલોક્ય મુક્તિના અધિકારી આ ઉત્સવે બનાવ્યા છે. એમ ઘર ગૃહસ્થી હતી, એમને લગ્ન કર્યા હતા. ઇન સ્પાઇટ ઓફ ધેટ he was able to achieve the heights of spirituality is really exemplary and motivational for me as somebody who is in that line, obviously way far down. કળિયુગની અંદર આવા સંતો આ માર્ગને ખૂબ જ આગળ વધારી રહ્યા છે અને એમની ઉજવણી અને એ પણ રાજકોટની અંદર આ આપણી તીર્થભૂમિ અને એની અંદર આ ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય એ વર્ણવી ન શકાય, માત્ર અનુભવી શકાય. ત્રંબકભાઈ મારા ગ્રેટ ગ્રેન્ડફાધર ના સિસ્ટર ચબકબેન કૃપાળુદેવ ભગવાન સાથે વેડેડ હતા. મોરબીનું ઘર જ્યાં હવે મંદિર છે
એ આપણું ઘર હતું. એમના લગ્ન ત્યાં હતા. ભગવાન અહીંયા જમતા હતા, અહીંયા ફેરા ફર્યા હતા. કૃપાળુદેવ ભગવાનના અમુક ડાયલોગ્સ મારા નાની પાસેથી સાંભળ્યા છે. માહોલ આઉટસ્ટેન્ડિંગ હતો. હર્ષના આંસુથી લઈને ઇલેશન. Each one was in a trance. પરમાત્મા સમજો ધર્મ મૂર્તિ દેહધારી વેશમાં. It was just outstanding. The people who don't know about Srimati, they can understand their life story and what kind of work he has done. The whole environment was mesmerizing. જે સંવાદો હતા એટલા ભાવવાહી હતા. પરમ કૃપાળુ દેવના આપણને એ કાળમાં લઈ ગયું. પ્રભુરાજ ચંદ્રમયા કરો. એકસો 25 વર્ષ પૂરા થયાના નિમિત્તે રાજભક્તો ભેગા થયા છે. આ બતાવે છે કે આપ સર્વેના અંતકરણની અંદર ભક્તિ રહેલી છે. આ ભક્તિ માર્ગ છે. સૌભાગભાઈ હૃદય સખા એના જીવનની અંદર અનેક સાંસારિક ઉપાધિઓ, એની ઉપાધિ માટેનું એક વચન લઉં છું પત્રમાં. સહજ વ્યવહારિક ચિંતા જણાવી. ભક્તિ તો એ જ છે કે એવી દશા આવીએ અધિક પ્રસન્ન રહેવું. એના માટે મુનિશ્રીને કહે છે કે પ્રભુ ભક્તિમાં જેમ બને તેમ તત્પર રહેવું. મોક્ષનો એ ધુરંધર માર્ગ મને લાગ્યો છે. 125 વર્ષ નિમિત્તે આપણી બધાના અંતકરણમાં રહેલી જે ભક્તિ એનો ખૂબ વિકાસ થાય એવી અંતકરણથી શુભ ભાવના ભાવી અને વિરમું છું. પરમ કૃપાળુદેવ પરમ પ્રયાણ પરમ એટલે ત્યારે કોઈ બુદ્ધ, કોઈ મહાવીર, કોઈ કૃષ્ણ કે કોઈ કૃપાળુ આ ધરતી પરથી પસાર થઈ જાય ત્યારે આ ધરતીની વાઇબ્રેશન્સને બદલતા જાય છે. એક એવું કંપન અહીંયા છોડી જાય છે જે કંપન શુદ્ધ હૃદયને પરિશુદ્ધ દશામાં લઈ જાય છે. એક ગુલાબ આપણા હાથમાં થોડીક વાર પણ રાખીએ ને તે મહેક આપણા હાથમાં કેટલી વાર રહે છે. આ સત્પુરુષનું યોગબળ કંઈક એવું છે, એવી દિવ્ય વાઇબ્રેશન્સ આ જગત ઉપર છોડી જાય છે કે એમના પસાર થયાના 125 વર્ષ પછી પણ આજે એમની આધ્યાત્મિક મહેક આપણા બધા વચ્ચે મોજૂદ છે. અરબિના રે સદગુરુ અપનો નહીં કોઈ જોયે રાહ બતાવે રે. એ વારી જાવું રે બલિહારી જાવું રે. ઓ વાળું આંગણ આયા મેં વારી જાવું રે. તાલીનો તાલ તાલીનો તાલ તાળી પડો તો કૃપાળુ દેવની રે. બીજી તાળી ના હોય જો કૃપાળુ દેવની રે. માળા છે ડોકમાં કૃપાળુ દેવ ના ના એકવાર મંડીમાં ઘઉં એના વચ્ચે કાંકરા પણ હતા, વેચાવા જતા હતા. તો પેલા કાંકરાઓ વાત કરે કે આ ફરે છે ને ઘણો સારો ભાવ આવે છે એમ આપણે સાંભળ્યું છે, આપણું મૂલ્ય ઘણું થશે. અને ઘઉં એકચ્યુઅલી ઘણા ભાવથી વેચાયા અને પેલા કાંકરાઓ ખુશ થયા. પેલા ઘઉંથી રહેવાયું ને એટલે કીધું કે મૂર્ખો, આ મૂલ્ય તમારું નથી અમારું છે. એમ આજે કૃપાળુદેવ છે તે આપણું મૂલ્ય છે. કૃપાળુદેવ યુગો યુગો સાધના કરી અને આ સહજાત્મ સ્વરૂપની નાવ લાયા છે. સહજાત્મ સ્વરૂપ એક સંપૂર્ણ સત્ય છે. આખી દ્વાદશાંગીનો જે સાર જે છે એ સહજાત્મ સ્વરૂપ છે.
આવા જાગૃત પુરુષ પરમ કૃપાળુ દેવ આપણને મહા સૌભાગ્યથી મળ્યા છે. આ મહોત્સવમાંથી જાગૃત પુરુષ પ્રત્યેની ભક્તિ લઈને જઈએ, ખરેખરા રાજપ્રભુના ભક્ત બનીએ. પરમ કૃપાળુ દેવ મહાવીર સ્વામીના પુત્ર, આપણા ધર્મપિતા, ત્રેતા યુગના રામચંદ્ર, દ્વાપર યુગના કૃષ્ણચંદ્ર અને કળિયુગના રાજચંદ્ર ભગવાન 152માં પત્રમાં કહે છે કે પામશું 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 રે, કેવળ જ્ઞાનપદ પામશું રે. 398મો પત્ર, ઈશ્વર ઈચ્છાથી ઇન્વર્ટેડ કોમર્સ જો કોઈ પણ જીવોનું વર્તમાનમાં કલ્યાણ થવું સૃજિત હશે તો તે અમ થકી. 680મો પત્ર કે અમે મુમુક્ષુ જીવનું કલ્યાણ કરવાને માટે કલ્પવૃક્ષ જ છીએ, અમૃત સાગર જ છીએ, અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ, અમે બીજા શ્રી રામ અથવા શ્રી મહાવીર થયા છીએ. 718માં આત્મસિદ્ધિજી મૂકી દીધી, 738માં અપૂર્વ અવસર મૂકી દીધું. શું વાત કરવી ને શું વાત ન કરવી. વચનામૃતજી અને આત્મસિદ્ધિ બે હોય તો ત્રીજાની જરૂર નથી. આ સાક્ષાત સમયસાર છે. એક એક શબ્દમાં અનંત આગમ, અનંત શાસ્ત્ર રહ્યા છે. મૃત્યુ શૈયા ઉપર પણ આપણને બેઠા કરી દે એવા ટંકોત્કીર્ણ વચન છે મારા ભગવાનના. આ ભગવાન જ છે અને ભગવાન માનીને, પરમાત્મા માનીને જે ભજશે એનું કલ્યાણ એ પ્રમાણે છે, એની દશા એ પ્રમાણે થાય. जय राज राज श्री राज राज, जय राज राज श्री राज राज, जय राज राज श्री राज राज. राम कृष्ण शरणं, राम कृष्ण शरणं, राम कृष्ण शरणं शरण्ये प्रभु. राम कृष्ण शरणं, राम कृष्ण शरणं, राम कृष्ण शरणं शरण्ये. धन्य रे दिवस आहो, धन्य रे दिवस आहो, यथा हे तुझे चेतनो सत्य धर्मनो उद्धार रे. यथा हेतु जे चित्तनो सत्य धर्मनो उद्धार रे. થશે અવશ્ય આ દેહથી. આ પુરુષનું દુષમ પંચમ કાળમાં અવતરણ કોઈ આકસ્મિક સંયોગ નથી, પણ શાસનપતિ ભગવાન મહાવીરનો આપણી તરફ મોકલાયેલ વાત્સલ્યનો સંદેશ છે. પ્રભુ આપણા જીવનમાં ન મળ્યા હોત તો આપણે ક્યાં હોત? ધર્મ ક્રિયા કરતા હોત પણ ધર્મ ન કરતા હોત, ક્યાં ને ક્યાં પરિભ્રમણ વધારતા હોત, સંસાર વધારતા હોત, પણ પ્રભુ આપણને મળ્યા, પ્રભુએ આપણને શરણ આપ્યું. અંતરમાં ઉગેલી સત્ય ધર્મના ઉદ્ધારની આ પવિત્ર ભાવનાનું જ પરિણામ છે કે આજે આપણે સૌ પણ મોક્ષ માર્ગના પ્રવાસી બન્યા છે. પરમ કૃપાળુદેવ પરમ પ્રયાણ પર્વમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હાર્દિક સ્વાગત કરું છું. સરળતા, નિષ્ઠા અને નિરંતર સેવા, આ 3 ગુણોનો સુંદર સમન્વય શ્રી ભૂપેન્દ્રભાઈના વ્યક્તિત્વમાં સ્પષ્ટ જોવા મળે છે. કેટલા બધા સંતો હજારો વર્ષોથી આ ધરાને પાવન કરી છે. એમાં
પૂજ્ય શ્રીમદ રાજચંદ્રજી એક વિરલ સંત છે. મોટા ભાગના સંતો ગુફામાં રહે છે, વનમાં રહે છે. ઝવેરાતનો વેપાર કરતા કરતા આધ્યાત્મિકતાની ઉચ્ચતમ શિખરે પહોંચવું એ વિરલ સંત જ કરી શકે. આવા વિરલ સંત શ્રીમદ રાજચંદ્રજીને ચરણોમાં નમન કરું છું. શ્રીમદ રાજચંદ્રજી એમનેમ નથી ગયા, તે એમણે એટલું બધું ભાથું આપ્યું છે કે એમના વિવિધ લખાણોને શ્રીમદ રાજચંદ્ર નામના 833 પાનાના એક બૃહદ ગ્રંથમાં એકત્રિત કરવામાં આવ્યા છે. આપણા માટે બહુ હોમવર્ક દઈને ગયા છે કે આ બધાનો અભ્યાસ કરી અને આપણે એનું આ પાલન કરી તો જ આપણે મહાપ્રયાણની તિથિ છે એ બરાબર ઉજવી શકીએ. રાજકોટ કે પરમ સૌભાગ્યની ભૂમિ છે. રાજચંદ્રજી અહીંયા બેઠેલા આપણને સૌ કોઈને પ્રયાણની પ્રેરણા આપે છે. જેની બ્યુટી સારી હોય એના ફોટોગ્રાફના હોર્ડિંગ્સ પર લાગશે અને અમુક સમય પછી એના કરતા સારી બ્યુટી આવશે તો એ નીચે ઉતરી જશે. પણ જેની પ્યોરિટી સારી હશે એવા રાજચંદ્રજીને ક્યારે દુનિયાની કોઈ તાકાત કે સરકાર નીચે નહીં ઉતારી શકે, કારણ કે પવિત્રતાના પાયા પર ઊભા છે. રાકેશભાઈનું કામ એક પાર્લરનું જ કામ છે. આપ સ્કિન કેર નથી કરતા, આપ સ્પિરિચ્યુઅલ કેર કરો છો. અને આટલો મોટો જોમ શ્રીમદ રાજચંદ્રજીનું રાકેશભાઈ દ્વારા ચાલતું પ્યોરિટી પાર્લર છે. શ્રીમદ રાજચંદ્રજી 34 વર્ષમાં શું કાર્ય કરી ગયા? આપણા મર્યા પછી 125 વર્ષે કોઈ યાદ કરે એવું લાગે છે? 125 વર્ષે થર્ડ જનરેશન વિલ ફોરગેટ યુ, પણ રાજચંદ્રજીનું નામ ક્યારેય નહીં ભૂલાય. રાજચંદ્રજી એવું કાર્ય કરી ગયા છે, યાવત ચંદ્ર દીવા કરો જ્યાં સુધી સૂર્યને ચંદ્ર રહેશે. શ્રીમદ રાજચંદ્રજીની હ્યુમિલિટી, હ્યુમેનિટી, સિન્સિયરિટી, સ્પિરિચ્યુઆલિટી, સ્ટેબિલિટી, યુનિટી, ચેરિટી, પ્યોરિટી એને ક્રાંતિ કરી નાખી છે. રાજકોટમાંથી પ્રયાણ તો રોજના 500 કરે છે, પણ રાજચંદ્રજી જેવું પ્રયાણ આપણે કરી શકીએ એ જ એમના શ્રી ચરણોમાં પ્રાર્થના. પરમ કૃપાળુ દેવ એટલે અંતર મુક્તાનું જીવતું જાગતું આમંત્રણ. આ એવી બારી છે કે જેના દ્વારા અનંત આકાશના દર્શન થશે. આપણે સૌ મૃત હતા, પરમ કૃપાળુ દેવ જીવનમાં આવ્યા, આપણા અંતરમાં શ્વાસ પ્રેરાયો, આપણે ધબકતું ચૈતન્ય થયા. આ અવસર છે સર્વ સ્વપ્ન સાકાર કરવાનું. તે એક જ સ્વપ્ન, પરોક્ષાનુભૂતિ, આત્મ સાક્ષાત્કાર. He has given us this dream and he is going to fulfill our dreams. હવે રાજ પરિવારનું કર્તવ્ય એ છે કે અપૂર્વ ભક્તિ પ્રગટાવી પર્યાયે પર્યાયે પરમ કૃપાળુ દેવને પ્રસિદ્ધ કરવા. આમંત્રણમાં જ એક વાક્ય ખૂબ સારું લખ્યું છે. પરમ પ્રયાણ પર્વ કાર્યક્રમ એ પરમ કૃપાળુ દેવની પરમ અદ્ભુત આત્મદશાનું સ્મરણ કરી આત્મકલ્યાણના માર્ગે અગ્રેસર થવાની દ્રષ્ટિએ ખરેખર અપૂર્વ અવસર છે. આત્મસિદ્ધિ શાસ્ત્ર એને અનુસરવા માટે પણ કદાચ આપણી શક્તિ ન હોય તો જેટલા બને એટલા સત્સંગમાં આવી અને રાકેશભાઈજીને સાંભળીએ એટલે આપણને એ આત્મસાત ધીમે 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 આમાં આગળ વધાય તો આપણું પોતાનું સુધરશે અને સામેવાળાનું આપણે શું અહીંયા કીધું ને, તમારું વર્તન એ જ પરમ કૃપાળુ દેવની પબ્લિસિટી છે. परशांत अनंत सुधामय जे प्रणमो पदते वरते जयते. પરમ કૃપાળુ દેવે રાજકોટ મુકામે ચૈત્રવદ પાંચમના દિવસે બપોરે લગભગ 2:20 દેહ ત્યાગ કર્યો. સમાધિ ભાવમાં રહ્યા અને સમાધિ ભાવમાં જ દેહ છૂટ્યો. અને આ પરમ
પ્રયાણ પર્વના અંતિમ દિવસે એ જ વિચારવાનું છે કે 125 વર્ષ પછી આપની ભીતર આત્મજ્ઞાનની જ્યોતિ પ્રગટી. પરમ કૃપાળુ દેવનો દિવ્ય નાદ આહ્વાન કરે છે, હે મોક્ષના કામી મુમુક્ષુઓ, ત્વરાથી સિદ્ધ ગતિને પામો. અને પ્રભુના આ નાદની સામે એટલો જ પ્રતિસાદ, હે પ્રભુ, મારી ઈચ્છા લઈ થાવ અને તમારી આજ્ઞાનો જય થાવ. अरे मिलते हैं ना यार. अरे नहीं जमेगा यार. अरे नहीं जमेगा तो कैसे भी जमा ना मेरे यार. चल ठीक है, कुछ करता हूँ यार. कुछ ऐसे ही बनते हैं सब ग्रुप के स्लीप ओवर्स के प्लान, जहाँ होती है कुछ दिल की तो कुछ दर्द की बातें, कुछ कमाई की तो कुछ खर्चे की बातें. बातें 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 शुरू तो होती है संसार से, पर आपकी कृपा से पहुंच जाती है प्रभु पे. बातें चेंज, मूड चेंज, रात वही साथ वही पर भाव चेंज. प्रभु की बातें करते ही शब्द बन जाते हैं शायरी और हम शायर. शाम बन जाती है भक्ति की महफिल और हम भक्त. अहो प्रभु और अहो प्रभु की दशा, अहो प्रभु का शरण और अहो कृपा वर्षा. अहो प्रभु की विद्राता और अहो परम दिव्यता. अहो प्रभु की करुणा और अहो मुख की सौम्यता. ये तो है प्रभु के देह विलय का 125वां वर्ष. काश हम भी जन्मे होते तब जब वो थे प्रत्यक्ष. उनकी छाया में आए भक्तों का तो टल गया संसार. करके अपूर्व भक्ति उनकी हो जाते हम भी भवपार. यार मेरे बड़े अच्छे हैं ये तेरे शब्द, पर आसान नहीं था सब कुछ प्रभु के वक्त. पूरा समाज था सभी भक्तों पे सख्त. रखी अटूट श्रद्धा तब जाके तरे है ये भक्त. सुनाते हैं तुमको कुछ भक्तों की बातें खास, जिन्हें हुआ था प्रभु की दिव्यता का अपूर्व एहसास. पर समाज को ना मंजूर था उनका और प्रभु का साथ. मिलकर लग पड़े थे सब छुड़वाने प्रभु का हाथ. अहो प्रभु और अहो प्रभु की दशा, धन्य प्रभु के भक्त और धन्य उनकी श्रद्धा. આત્મભાવમાં સઘળું રાખજો, ધર્મ ધ્યાનમાં ઉપયોગ રાખજો. જગતના કોઈ પણ પદાર્થ, સગા, કુટુંબી, મિત્રનો કંઈ હર્ષશોક કરવો યોગ્ય જ નથી. હે પ્રભુ, આ દાસ ઉપર દયા કરીને આપે શરણ આપ્યું, આજ્ઞા આપી. હવે તો પ્રત્યેક લઘુ કાર્યના આરંભમાં કે અંતમાં આપનું જ સ્મરણ રહે છે. માત્ર ને માત્ર આપનું જ રટન રહે છે. વિસ્મરણને તો કોઈ અવકાશ જ નથી. જૂઠા, તારે હવે એમની સાથે કોઈ સંબંધ રાખવાની જરૂર નથી. અરે મોટો ભાઈ છું એટલે ફિકર કરું છું. મા સતીજીએ ચોખ્ખું કીધું હતું. અરે હવે ઓલો 20 વર્ષનો નાનો છોકરો આપણને સમજાવશે કે ધર્મ કઈ રીતે કરાય? તેને વાલી શું શાસ્ત્રો વાંચ્યા હશે? તેઓ મારા આરાધ્ય છે. આપ કૃપા કરી તેઓના આમ અવર્ણવાદ ન બોલો. આપણે સ્થાનકવાસી છીએ અને ઓલો કહે છે મૂર્તિને પૂજો. આપ કઈ મૂર્તિની વાત કરો છો તે મને ખ્યાલ નથી. મારા માટે તો મૂર્તિમાન મોક્ષ એટલે તેઓ જ છે, અને તેમની પૂજા કરવી એ મારો ધર્મ છે. સાધુ સાધ્વીનો છોડીને તું એક ગૃહસ્થને ગુરુ માનવા માંડ્યો છે? જયસિંહ, આ સાચો ધર્મ ચૂકી જશે. જૂઠા, તારે હવે એમની સાથે કઈ વાત કરવાની જરૂર નથી અને કોઈ પત્ર પણ મોકલવાની જરૂર નથી. હે પ્રભુ, આ કાલમાં આપનો યોગ થવો દુર્લભ, અને હવે આવી પરિસ્થિતિ. કોઈ કાંઈ પણ કહે, હું આપની ભક્તિમાં સ્થિર રહીશ, આપના માર્ગ પર અડગ રહીશ. કારણ મેં તો આ સંસારને પીઠ ફેરવી દીધી છે. अहो प्रभु और अहो प्रभु की दशा, धन्य प्रभु के भक्त और धन्य उनकी श्रद्धा. આ જગતને વિશે સત્સંગની પ્રાપ્તિ ચતુર્થ કાળ જેવા કાળને વિશે પણ પ્રાપ્ત થવી ઘણી દુર્લભ છે. તો આ દુષમ કાળને વિશે
પરમ દુર્લભ હોવી સંભાવ્ય છે. હે પ્રભુ, જેવી મારા પતિ જૂઠાભાઈને આપની પ્રતીતિ થઈ હતી તેવી જ મને પણ આપની સ્પષ્ટ ઓળખાણ થઈ છે. મને શ્રદ્ધા છે કે આપ આ ઉગરીને જરૂર ઉગાડશો, પરંતુ જૂઠાભાઈના ગુજરી ગયા પછી સત્સંગનો વિરહ ચાલે છે. આપ પધારો પ્રભુ, પરંતુ ત્યાં સુધી તો પૂજ્ય અંબાલાલભાઈ તથા અન્ય મુમુક્ષુનો સત્સંગ મારા માટે લાભકારી છે. ઉગરીબેન, જૂઠાભાઈના દેહ ત્યાગ પછી હવે સમાજની નજર આપણા ઉપર છે. તમે અંબાલાલભાઈનો પરિચય ના રાખો તો વધારે સારું. માફ કરજો, પણ તે મારાથી નહીં થશે. સમાજમાં વિદ્વાને ઘણી વસ્તુઓ વર્જ્ય છે. મને બધું જ મંજૂર છે. માથે મુંડન કરાવીને રહીશ, પણ પ્રભુ ના પધારે ત્યાં સુધી પૂજ્ય અંબાલાલભાઈ તથા અન્ય મુમુક્ષોનો સત્સંગ હું નહીં છોડું. પરંતુ તે પરપુરુષ છે. મારા નજરમાં તો તેઓ ગુરુભાઈ છે. તમને સમાજ શું કહીને સંબોધશે, કઈ ખ્યાલ આવે છે? સત્સંગ મળતો હોય તો મને બધા જ સંબોધન મંજૂર છે. હે પ્રભુ, આપનું શરણ મળ્યું છે અને તે શરણાગતિને વધુ દ્રઢ કરાવે એવો સત્સંગ મળ્યો છે. તે તો હું કદાપી નહીં છોડું, કારણ કે મેં તો આ સંસારને પીઠ ફેરવી દીધી છે. अहो प्रभु और अहो प्रभु की दशा, धन्य प्रभु के भक्त और धन्य उनकी श्रद्धा. ભક્તિ પૂર્ણતા પામવાને યોગ્ય ત્યારે થાય છે કે એક તૃણ માત્ર પણ હરિ પ્રત્યે યાચવું નહીં, સર્વ દશામાં ભક્તિમય જ રહેવું. હે નાથ, અનંત જન્મોમાં એકવાર પ્રાપ્ત થાય એવો આપનો સમાગમ પ્રાપ્ત થવાનું સૌભાગ્ય મને થયું છે. વયોવૃદ્ધ હું છું, પરંતુ જ્ઞાનવૃદ્ધ આપ શ્રી છો. જીવ્યો હું વધારે છું, પરંતુ જીવન મુક્તો આપ શ્રી છો. આપે હૃદય સખા કઈ સંબોધ્યો છે, માટે જ તો આ હૃદય હજી ધબકે છે. આપ છો એટલે જ તો હું છું. કોઈ પણ પ્રકારે સદગુરુનો શોધ કરવો, શોધ કરીને તેના પ્રત્યે તન, મન, વચન અને આત્માથી અર્પણ બુદ્ધિ કરવી, તેની જ આજ્ઞાનું સર્વ પ્રકારે નિશંકતાથી આરાધન કરવું, તો જ સર્વમાયિક વાસનાનો અભાવ થશે એમ સમજવું. હે પરમ કૃપાલો દેવ, સૂર્યના તાપથી ત્રાસ પામેલું એક પંખી કોઈક વૃક્ષની છાયા પામે એવી શાંતિ આ અંબાલાલને આપશ્રીના શરણમાં આવવાથી મળી છે. ધર્મ અને ધ્યેય આપશ્રી પાસેથી જ મળ્યું છે. આપની સેવા એ જ ધર્મ અને આપની ભક્તિ એ જ ધ્યેય. એ ઓલા સૌભાગભાઈને તો કફોડી સીધી થઈ પડી છે. આમ તો અંબાલાલભાઈ જૈન શાલાના સેક્રેટરી છે, પણ તેઓએ હવે બધી સીમાઓ ઉલ્લંઘી દીધી છે. હા ભાઈ હા, સાંભળ્યું છે કે સૌભાગભાઈને તો ખાવા પીવાનાય ફાફા થઈ પડ્યા છે. આખા સ્થાનકવાસી સંઘે અંબાલાલભાઈને સંઘવી જેવું માનપાન આપ્યું છે. અરે સૌભાગભાઈ તો ઓલા કોઈક મુંબઈના ગૃહસ્થ વેપારીને ગુરુ માને છે ને. અરે ધૂલ સંઘવી અંબાલાલભાઈની મતિહીન થઈ ગઈ છે. ગૃહસ્થને ગુરુ ધારે છે અને બીજા ચુસ્ત ધર્મ પાળનારને કહે છે કે તેમના શરણે આવો. આખા સંઘને આડે રસ્તે લઈ જશે. ખોટા કે હાચા, જો તેમને ગુરુ માને છે તો ધનવાન ગુરુ પાસેથી થોડી સહાય માંગવામાં તે કેમ અચકાતા હશે? ભાઈ, તમારા બધાની તો ખબર નથી, પણ મારે ના મારી પુત્રી અંબાલાલભાઈના ઘરે પરણાવી છે કે ના તો તેમની પુત્રી મારા ઘરે લાવવી છે. ધન અને સહાય સાચું જ કહે છે. એ બંને મને આપશ્રી પાસેથી જ જોવે છે. વ્યવહારિક નહીં, પરંતુ ભક્તિરૂપી પરમ ધન અને આપ જેવી દશા સુધી પહોંચવાની સહાય. કારણ મેં તો આ સંસારને પીઠ ફેરવી દીધી છે. હે નાથ, આ મનુષ્ય જન્મની પળો રત્ન ચિંતામણી જેવી અમૂલ્ય છે એમ આપે જ સમજાવ્યું છે, અને આ પળોનો ઉપયોગ આપશ્રીની ચરણ સેવામાં થાય એ જ ઉત્તમ છે. આપની ભક્તિ એ જ મારા પરિવારનું અને મારું ધ્યેય છે. આપશ્રીની સેવા એ જ આખા સંઘની સેવા છે એમ આ સેવકનું હૃદય કહે છે, અને એટલે જ મેં આ સંસારને પીઠ ફેરવી દીધી છે. अहो प्रभु और अहो प्रभु की दशा, धन्य प्रभु के भक्त और धन्य उनकी श्रद्धा. હે મુનિવરો, અસંગતાનો અભ્યાસ કરો. જે મહાત્માઓ અસંગ ચૈતન્યમાં લીન થયા, થાય છે અને થશે તેને નમસ્કાર. હે પ્રભુ, આ દાસી તો આપના ચરણ કમલની રજ છે. મેં વેશ તો ત્યાગીનો ધારણ કર્યો છે,
લોકો તો મને મુનિ કહે છે, પરંતુ ભોગમાં હોવા છતાં ત્યાગી તો આપ છો, વ્યવહારમાં છતાં અલિપ્ત તો આપ છો, સંસારમાં છતાં અસંસારી તો આપ છો. કોઈ માને કે ના માને, મારા મને તો સાચા મુનિ આપ જ છો. મુનિ, આ ઠીક નથી. એક યુવાન ગૃહસ્થને તમે ગુરુ માનો છો? ભગવાન માનું છું. તે વ્યાપારી છે. હા, ગુણો વધારવાના. પણ તે તો લગ્ન જીવનમાં છે. માત્ર અને માત્ર આત્માની લગ્નમાં છે. અરે તેને સંતાનો છે. આ દીનદાસ પણ તો તેઓનું જ એક નાનું બાળક છે. અરે તે ઢોંગી છે, ઢોંગી. હા, સંસારી હોવાનું ઢોંગ કરે છે. તેઓ તો અસંસારી છે. મુનિ, તમને નાથવાર કરી દેશું. મને મારા નાથનું શરણ બસ છે. તમને ગોચરી પાણી બોરાવાનું બંધ કરી દેશું. અમારી ગોચરી એટલે તો અમારા પ્રભુની વાણી, અને તેઓના દર્શન એ જ શીતલ પાણી. આમ સમાજને ઠુકરાવીને જવાય નહીં મુનિ. ઠુકરાવીને નહીં, પણ આમંત્રણ આપીને જઈએ છીએ. આપ પણ પ્રભુના શરણમાં પધારો. હે નાથ, હવે બસ એક આપની જ આશા, એક આપનો જ આધાર અને એક આપનું જ શરણ. કારણ કે મેં તો આ સંસારને પીઠ ફેરવી દીધી છે. अहो प्रभु और अहो प्रभु की दशा, धन्य प्रभु के भक्त और धन्य उनकी श्रद्धा. पर प्रभु तो प्रभु थे, सर्वोत्कृष्ट और थे महान, तो उनको प्रभु के रूप में स्वीकारने के रास्ते क्यों नहीं थे आसान? जिनका हृदय था मात्र करुणा से भरा, जिनकी दशा थी अप्रतिम, उनकी क्यों कोई निंदा करे जब सब थे शरण स्वीकारने को स्वाधीन? प्रभु तो थे महान, पर उनकी महानता के आड़े था उदयों का पर्दा. जिन भक्तों को दिखी दिव्यता, उन्होंने ही किया सजदा. तुमने अब तक देखा है मात्र प्रभु को चित्रपट के स्वरूप में. आओ दिखाए तुम्हें अब प्रभु को उनके उदयों के रूप में, उनके उदयों के रूप में. पूछो खुद से, पर पहले देख लो तुम ये छवि. क्या तुम भी पहचान पाते इन उदयों के पीछे छुपे वितरागी? अहो देखो पूज्य जूठा भाई को, कर रहे मित्र योग्य एक व्यक्ति को वंदन. अहो देखो पूज्य अंबालाल भाई को, कर रहे जवेरात के एक व्यापारी को नमन. अहो देखो पूज्य सौभाग्य भाई को, कर रहे अपने पौत्र सम एक व्यक्ति को वंदन. और अहो ये तो देखो पूज्य मुनिश्री को, कैसी पात्रता, कैसी दृष्टि. एक त्यागी ब्रह्मचारी साधु भगवंत, कर रहे स्त्री पुत्र योग में स्थित एक गृहस्थ को वंदन. अहो प्रभु और अहो प्रभु की दशा, धन्य प्रभु के भक्त और धन्य उनकी श्रद्धा.
છતાં દેહાતીત, કાલ છતાં કાલાતીત દશાને હો વંદન અગણિત. How blessed are we to be in His divine shelter, the most inspiring, the most beautiful, and the most secure feeling to ever exist. And to have a Sadgurudev, જેઓ આપણને પરમ કૃપાળુદેવની ઓળખાણ કરાવી રહ્યા છે. And now, before we move ahead to the next announcements, with immense reverence, I request Pujya Gurudev Shri to kindly grace the stage. 26 September 2026, we will be celebrating 60 glorious years of Pujya Gurudev Shri. On the sacred evening of 26 September, we will offer something deeply special. A grand tribute to his 60 years through an immersive theatrical experience. We are currently seeking individuals with professional experience, creative expertise, or meaningful exposure who wish to offer their own skills or extend their professional networks in the following areas: theatre and production, stage and spatial design, scripting or screenplay writing, stage direction, technical direction, music composition, sound design, AV editing, animation and project mapping, 3D technology, sound and lights, choreography, and costumes and props. જો તમને આ કોઈ પણ ક્ષેત્રમાં વ્યાવસાયિક અનુભવ હોય અથવા તમે કોઈ એવી વ્યક્તિને ઓળખો છો તો આ સેવામાં ભાગ લેવાની આ એક સુંદર તક છે. You may scan the QR code displayed on the screen or reach out to URPIT Janvi Shroff, whose contact details are also shared on the screen. We will be accepting responses for the next 3 days only. Please note the last date to submit is Tuesday, 14th April. This is going to be an unforgettable story. But every unforgettable story becomes interesting when there's a plot twist. And for thousands of teenagers, this plot twist happens to be the summer spiritual touch retreats that happen in the presence of our master. But before we get into what's in store, a quick question. What do you all think is common between Shakespeare, Leo Tolstoy, Ruskin Bond, Rabindranath Tagore, and all of us? What's the common factor between everyone? What's common is that they all began with a blank page and wrote legendary stories, and the same case goes for us as well. All of us have a blank page where we can all write our own story. Because we are writing a story that no one else ever can write. Our own story, where some chapters will be funny, some will be confusing, some will make us cry, some make us question why, and some chapters are still in writing. But for a lot of teenagers, while the world and the life writes the story for them, we want to make sure that before that, they learn to own their stories. Because for a lot of these teenagers, the entire world today is at their fingertips. But we want to make sure that before they get this exposure, they really understand who they are in it. And that's exactly why the finest author in the world, Pujya Gurudev Shri, has blessed teenagers around the world with this spiritual touch retreat organized by SRMD Divine Touch, themed Own Your Story. This 4-day gadgetry summer retreat will give them a much needed space to pause, reflect, and truly understand who they are, which will happen from Thursday, May 28th to Monday, June 1st. Inspired by the life and works of Yug Purush Param Kripaludev, the wisdom sessions are designed around the big questions like who kon chu, where did my story truly begin, and what actually defines me. So while they will study and get this wisdom in the morning sessions, their wisdom will actually be tested in a unique experience called the Squad Games, which is a 1,000-player competitive gaming arena which puts values to test with physical agility, psychological strategy, and leadership abilities. To understand more, let's watch a quick glimpse of what this is going to be like. This is the front man speaking.
Squad games at the Spiritual Touch Retreat will begin shortly. My troop is on its way. It's time to see if you can win, not through tactics or manipulation, but through your values. I will be watching. See you there. Along with this gaming experience, they will also engage in various activities like the Zine Lab, which is creating a custom magazine with a goal-oriented blueprint of their life. The Sunrise Collective and Adrenaline Rush with a unique experience of bamboo and blindfold yoga with aqua fitness and aerial yoga. They will also do something called the Factory Run, which is a business school-style immersion where they learn how to run a business within the value system, experiencing a real-world case study in action. From observing a real enterprise to actually becoming creators themselves, they will engage in something called the Gourmetaison, which is a MasterChef-style cook-off session where they will make various delicacies. The Smile Project to leave a lasting impact in the rural community. The Unmasked Social, an upbeat session woven through conversations about the social masks that all of us wear and how we can shed them to truly embrace our real identities. The After Hours Pulse Party is an after party that teens will truly look forward to, where they sign off each other's t-shirts as keepsakes over handmade matcha and coffee with immaculate vibes and some insane energy. So right from bhajan clubbing, connection circles, even conversation starter packs, which will help them build meaningful friendships that will be their support system for life, or personal value-based temporary tattoos that will remind them through the retreat of the kind of person they choose to be. Whether it's a grand cultural celebrations inspired by stories like that of Shrenik Raja, or the iconic convocation and autograph ceremony, our Puja Kare Devshri is redefining spirituality for future generations in the language of love and fun. So this is a call for all teenagers who are brave enough to not have all the answers, but bold enough to keep asking better questions. So invite everyone in your circles from grades 6 to 12 to register for these unmissable days at our spiritual home, our ashram. The early bird offer is available till April 19th. You may scan the QR code on the screen or visit the SRMD Divine Touch website for more details. They're going to make countless memories this summer. And speaking of summer, while the blazing summer heat scorches the world outside, our inner world will experience an ultra-nurturing, profoundly soothing atmosphere as our beloved Sadgurudev will grace the Dharampur ashram with his serene aura from Monday 13th April till Sunday 19th April. તારીખ 14મી એપ્રિલ મંગળવારથી 17મી એપ્રિલ શુક્રવાર દરમિયાન પૂજ્ય ગુરુદેવશ્રી દ્વારા આજના પરમ સત્સંગની રસમય પરાવર્તના રહેશે. તારીખ 18મી અને 19મી એપ્રિલના એટલે શનિ રવિવારે શ્રી નાટક સમય સારજીના બંધ દ્વારની કલ્યાણકાલી શિબિરમાં આપના સજીવન મૂર્તિ સાહેબજી આપણને બંધનથી છૂટવાની અમૂલ્ય ચાવીઓ આપશે. શનિવારે રાત્રિ સભામાં વિશિષ્ટ કાર્યક્રમ રહેશે અને તારીખ 19મી એપ્રિલ રવિવારે પ્રવચન બાદ રાજ સભાગૃહમાં આપણા અક્ષય આનંદ મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીના શ્રી હસ્તકમલે વર્ષિત આપના તપસ્વીઓના પારણા રહેશે. So let's leave behind all the distractions and run to the shelter of Puja Gurudev Shri Samagam, the true refreshing station from the heat of worldliness. હવે આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં વાત્સલ્ય મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીની આફ્રિકા ધર્મયાત્રા બાદ તારીખ 16મી મેના શનિવારે નિયત સમયે મળીશું. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે મોદી મલય પ્રભુ, તેમના ધર્મપત્ની શિવાંગી પ્રભુ તથા પરિવાર, અને સ્વાધ્યાયકા ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર જીવનાર્પિત શાહ શશાંક પ્રભુ તથા પરિવાર. સાથે ચામર ભક્તિમાં જોડાશે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરમાં સેવા આપનાર સર્વાર્પિત કોઠારી કાજલ પ્રભુ.
આપણા મનને પવિત્ર, હૃદયને નિર્મલ અને અંતરને શુદ્ધ કરનાર પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરનારો લાભ લેનાર ભાગ્યશાળી છે. સદગત ભંસાલી પ્રકાશ પ્રભુના સ્મરણાર્થે ચોપાટી સત્સંગ ગ્રુપમાં સેવા આપનાર તેમના ધર્મપત્ની નલિની પ્રભુ તથા પરિવાર. શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 509 મોહ મઈ અષાઢ સુદ છઠ રવિ 1950 શ્રી સૂર્યપુર સ્થિત, સૂર્યપુર એટલે સુરત, શ્રી સૂર્યપુર સ્થિત શુભવૃત્તિ સંપન્ન સત્સંગ યોગ્ય શ્રી લલ્લુજી પ્રત્યે યથા યોગ્ય પૂર્વક વિનંતી કે, બહુ મોટો પત્ર છે, 2 પ્રશ્ન પૂછ્યા છે. પહેલો પ્રશ્ન લઉં છું, બહુ ઓછું સમજાશે પણ જેમ વિવેચન થશે સમજાતું જશે. પ્રશ્ન કર્યું છે, એમને પ્રશ્ન કર્યું હતું, જો જ્ઞાને કરી જીવને કાયા જુદા જાણ્યા છે તો પછી વેદનાનું વેદવું અને માનવું શાથી થાય છે? તે પછી થવું ન જોઈએ એ પ્રશ્ન જોકે થાય છે,
હવે એનું સમાધાન પરમ કૃપાળુદેવ કરે છે. સૂર્યથી તપેલા એવા પથ્થર તે સૂર્યના અસ્ત થયા પછી પણ અમુક વખત સુધી તપ્યા રહે છે અને પછી સ્વરૂપને ભજે છે, નોર્મલ થાય છે. તેમ પૂર્વના અજ્ઞાન સંસ્કારથી ઉપાર્જિત કરેલા એવા વેદનાદી તાપ તેનો આ જીવને સંબંધ છે. જ્ઞાન યોગનો કોઈ હેતુ થયો તો પછી અજ્ઞાન નાશ પામે છે અને તેથી ઉત્પન્ન થનારું એવું ભાવિ કર્મ નાશ પામે છે. પણ તે અજ્ઞાનથી ઉત્પન્ન થયેલું એવું વેદનીય કર્મ તે અજ્ઞાનના સૂર્યની પેટે અસ્ત થયા પછી પથ્થરરૂપ એવા જીવનો સંબંધમાં છે. જે આયુષ્ય કર્મના નાશથી નાશ પામે છે. ભેદ એટલો છે. હવે મહત્વની વાત છે, જ્ઞાની પુરુષને કાયા વિશે આત્મબુદ્ધિ થતી નથી અને આત્માને વિશે કાયા બુદ્ધિ થતી નથી. બે સ્પષ્ટ ભિન્ન તેના જ્ઞાનમાં વર્તે છે. માત્ર પૂર્વ સંબંધ જેમ પથ્થરને સૂર્યના તાપના પ્રસંગે છે તેની પેઠે હોવાથી વેદનીય કર્મ આયુષ્ય પૂર્ણતા સુધી અવિષમ ભાવે વેદવું થાય છે. પણ તે વેદના વેદતા જીવને સ્વરૂપ જ્ઞાનનો ભંગ થતો નથી, અથવા જો થાય છે તો તે જીવને તેવું સ્વરૂપ જ્ઞાન સંભવતું નથી. આત્મજ્ઞાન હોવાથી પૂર્વાઉપાર્જિત વેદનીય કર્મ નાશ જ પામે એવો નિયમ નથી. તે તેની સ્થિતિએ નાશ પામે. વળી તે કર્મ જ્ઞાનને આવરણ કરનારું નથી, અવ્યાબાદપણાને આવરણરૂપ છે, અથવા ત્યાં સુધી સંપૂર્ણ અવ્યાબાદપણું પ્રગટતું નથી. પણ સંપૂર્ણ જ્ઞાન સાથે તેને વિરોધ નથી. સંપૂર્ણ જ્ઞાનીને આત્મા અવ્યાબાદ છે એવો નિજરૂપ અનુભવ વર્તે છે. તથાપિ સંબંધપણે જોતા તેનું અવ્યાબાદપણું વેદનીય કર્મથી અમુક ભાવે રોકાયેલું છે. જોકે તે કર્મમાં જ્ઞાનીને આત્મબુદ્ધિ નહીં હોવાથી અવ્યાબાદ ગુણને આ માત્ર સંબંધ આવરણ છે, સાક્ષાત આવરણ નથી. વેદના વેદતા જીવને કાંઈ પણ વિષમભાવ થવો તે અજ્ઞાનીનું લક્ષણ છે, પણ વેદના છે તે અજ્ઞાનનું લક્ષણ નથી. પૂર્વાર્જિત અજ્ઞાનનું ફલ છે. વર્તમાન તે માત્ર પ્રારબ્ધરૂપ છે. તેને વેદતા જ્ઞાનીને અવિષમપણું છે. એટલે જીવને કાયા જુદા છે એવો જે જ્ઞાન યોગ તે જ્ઞાની પુરુષનો અબાધ જ રહે છે. માત્ર વિષમભાવ રહિતપણું છે એ પ્રકારે જ્ઞાનને અવ્યાબાદ છે. વિષમભાવ છે તે જ્ઞાનને બાધાકારક છે. દેહમાં દેહ બુદ્ધિ અને આત્મામાં આત્મબુદ્ધિ, દેહથી ઉદાસીનતા અને આત્મામાં સ્થિતિ છે. એવા જ્ઞાની પુરુષનો વેદના ઉદય તે પ્રારબ્ધ વેદવા રૂપ છે, નવા કર્મનો હેતુ નથી. બહુ સુંદર રીતે સમાધાન આપ્યું છે. ચૈત્રવદ પાંચમ એના આગળના 44-45 દિવસ રાજકોટમાં સ્થિતિ અને શરીર જીર્ણ શીર્ણ થતું જતું હતું. એમ તો 1.5-2 વર્ષથી એવું હતું, 56થી. પણ છેલ્લા 44 દિવસમાં ધીમે ધીમે શરીર ઠીક થઈ જશે એ આશા બી ઘટતી જતી હતી. આમ તો ચૈત્રવદ પાંચમની સવાર સુધી આશા હતી, કારણ કે બધું સારા થવાના લક્ષણો દેખાતા હતા. તો આ પ્રસંગે એટલે વેદના વખતે પ્રભુ કેવી સ્થિતિ અને મૃત્યુ વખતે કેવી સ્થિતિ, દેહ વિલય વખતે કેવી સ્થિતિ, એ સંદર્ભમાં આ પત્ર આપને ઘણું બોધ આપે છે. જ્ઞાની પુરુષનું અબાધ જ્ઞાન યોગ. So this will be the topic of our satsang today. જ્ઞાનનું અબાધ જ્ઞાન યોગ જ્ઞાનીને વર્તે છે. અબાધ જ્ઞાન યોગ જ્ઞાનીને વર્તે છે. અબાધ જ્ઞાન યોગ. તો તેના વિશે થોડું સમજવાનું. અહીંયા આત્માના સ્વરૂપની બી વાત છે, કર્મના સ્વરૂપની બી વાત છે. કર્મમાં વિશેષ કરીને વેદનીય અને મોનીય
આ બેની મુખ્યતાથી આખી વાત કરી છે. અને એમાં જ્ઞાની પુરુષ આ ઉદયો વચ્ચે કેવા હોય અને અજ્ઞાની કેવો હોય અને આત્માર્થી જીવનું શું કર્તવ્ય છે, બધું જેમ સ્વામીજીએ કીધું કે એટલું બધું હોમવર્ક આપીને ગયા છે. સ્વામીજી ધરમપુર આવે છે, શુક્રવારે આવે છે, 3 દિવસ રોકાવા રામકૃષ્ણ મઠના. 1500 વર્ષ સુધી કોઈ જ્ઞાની નહીં થાય તો પણ આ વચનો માર્ગદર્શન 1500 બી બોલે છે એના માટે કે જીવની મતિ એટલી વક્રની જડ થઈ જશે કે કોઈ પ્રત્યક્ષ જ્ઞાની ઉઠાડવા માટે જોઈશે. આ તો ઇટર્નલ વચનામૃત છે. અને આ તો એક સામાન્ય કલ્પના કરી છે કે વર્ષો સુધી માર્ગદર્શન કરી શકે એવા વચનો છે. એકવાર એક શિષ્યએ ગુરુજીને પૂછ્યું કે કર્મ કરવામાં અને ભોગવવામાં જીવ સ્વતંત્ર છે કે પરતંત્ર છે, ઇન્ડિપેન્ડન્ટ છે કે ડિપેન્ડન્ટ છે? કર્મ કરવામાં અને કર્મ ભોગવવામાં શું? ગુરુજી કીધું એક પગ ઊંચો કર. ગુરુજી if he doesn't answer or if he answers in his own way, મેનર્સથી બી કંઈ પૂછાય નહીં ને ભક્તિ હોય તો પૂછવાનું મન થાય નહીં. પણ ગુરુજી હવે ગુરુજીને પ્રશ્ન એમ પૂછવામાં આવ્યો કે એવો કરનાનું યોગનો ગહન પ્રશ્ન કે જીવ કર્મ કરવામાં અને ભોગવવામાં સ્વતંત્ર છે કે પરતંત્ર છે? અને ગુરુજીએ ઉત્તર આપવાનું સ્ટાર્ટ કર્યું કે એક પગ ઊંચો કર. ગુરુજીની આજ્ઞા એટલે ડાબો પગ ઊંચો કર્યો. ડાબો એટલે ડીડ યુ નો ઇટ ઓર યુ હર્ડ કોઠારી સે? યુ ન્યુ ઇટ? યુ ડીડ. ડાબો એટલે લેફ્ટ. તો એક પગ ઊંચો કર. તે વખતે જે સૂઝ્યું તો એ ડાબો પગ ઊંચો કર્યો. એટલીસ્ટ નાઉ આન્સર મી. તો કે આન્સર ઇઝ ગોઈંગ ઓન, વેસ્ટ. જ્ઞાની પુરુષની કોઈ બી ચેષ્ટા આજ્ઞા. હવે ગુરુજી કહે છે કે ડાબો પગ તો ઊંચો છે જ, જમણો પગ પણ ઊંચો કર. પણ મીન્સ બોથ. એટલે આ તો જે છે તે છે, ઉપર લીધો, હવે જમણો ઉપર તો કંઈ શક્ય જ નથી. ઇટ્સ નોટ પોસિબલ, બિકોઝ એ લે એટલે હું પડી જઈશ. ઊભા રહેવાનું છે. અને ગુરુજી કે બસ, જ્યારે મેં તને કીધું કે એક પગ ઊંચો કર તો યુ હેડ ફ્રીડમ. લેફ્ટ ઊંચો કર્યો એને બદલે તું રાઈટ બી કરી શકતે, બિકોઝ યુ હેડ ધ ફ્રીડમ. પણ એક વાર તે લેફ્ટ ઊંચો કર્યો એટલે રાઈટ ધરતી સાથે બંધાઈ ગયો. કર્મ કરવામાં તું સ્વતંત્ર છે કે કેવા પરિણામ રાખવા. પણ એક વાર તે એ પગલું ભરી દીધું એટલે એના ફળ સાથે તું બંધાયેલો છે. અગેન એ ફળ ભોગવતા પાછું કેવું રહેવું એમાં તું સ્વતંત્ર છે, બિકોઝ એ કરવામાં આવી જાય પાછું. પણ કરવામાં તું સ્વતંત્ર છે, પણ કર્યા પછી ભોગવવામાં તું પરતંત્ર બને છે. એ ભોગવતી વખતે પાછું નવું બાંધવું કે ન બાંધવું એમાં પાછો તું સ્વતંત્ર છે. આર યુ ગેટિંગ ઇટ? સો આખો કર્મનો સિદ્ધાંત સમજીએ સ્વતંત્રતા અને પરતંત્રના સેન્સમાં. સો વી રિયલાઇઝ વી આર ફ્રી હાઉ ટુ રિસ્પોન્ડ. કોઈ બી ઉદયમાં how to respond, you have two options. સમતા ભાવે, વિતરાગ ભાવે, અથવા રાગ દ્વેષ, રાગાત્મક દ્વેષાત્મક રૂપે પ્રતિક્રિયા કરવામાં. પણ ભોગવવું તો પડશે જ. હું જ્ઞાની છું તો પણ ભોગવવું પડશે. હમણાં સૂર્ય અસ્ત થઈ ગયો છે. સૂર્ય હતો, પથ્થર ગરમ થયા હતા. હવે સૂર્ય નથી, સૂર્ય અસ્ત થઈ ગયો છે.
અજ્ઞાન હતું ત્યારે કર્મ બાંધ્યા, હવે અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે, પણ આ પથ્થર થોડા ટાઈમ સુધી ગરમ રહેશે હજી, પછી એના સ્વરૂપને વધશે એટલે પછી નોર્મલ થઈ જશે. એટલે તું જ્ઞાન પામ્યો તો પણ, અને અહીંયા સ્પેસિફિકલી વેદનીય કર્મના સંદર્ભમાં વાત છે, તો લેટ મી ટેક ધેટ. વેદનીય કર્મ તારે ભોગવવું પડશે. એ એમ બતાવતું નથી કે તું હમણાં અજ્ઞાની છે, પણ વન્સ અપોન ટાઈમ તે અજ્ઞાન અવસ્થામાં આ કર્મ બાંધ્યું છે એમ બી બતાવે છે. નહીં તો આવું ઉદય જ ના આવે, એ અજ્ઞાનજન્ય છે. પણ દેટ ડઝ નોટ શો કે હમણાં પણ તું અજ્ઞાની છે, કારણ કે તને સંગ્રહણીનો રોગ થયો. સૂર્ય તો અસ્ત થઈ ગયો, આત્મજ્ઞાન પામ્યો, એ ત્રણેય કાળ સત્ય વાત છે. એમ બી કૃપાળુ દેવે કીધું 47માં, શુદ્ધ સંકિત પ્રકટો કે નિસંદેહ છે ગ્રંથિ ભેદ થયો આત્મજ્ઞાન. ભોગવવું તો પડે જ. વેદનીય કર્મ જે પ્રકારે બાંધ્યું, આવું પરમ કૃપાદેવનો કેટલો સાત્વિક આહાર, કેટલી રસલોલુપતાનો અભાવ, તો બી આ સંગ્રહની રોગ. તો કે એ બધું બહારના નિમિત્તો તમે શોધ્યા કરો, પણ મુખ્ય વાત એ છે કે પૂર્વ કરેલા કર્મ ઉદય. મેં સ્ટેજ પર ત્યાં અનિરુદ્ધને બોલાવ્યો તો અહીંયા બેઠો છે, કશે આવી જાય, એકદમ ઉત્સાહથી નહીં, આમ શાંતિથી. સો હી ઇઝ 35. And what's your weight? 67. પ્રભુએ જ્યારે દેહ છોડ્યો 33, ગુજરાતીમાં 34 કહેવાય, અમે 33 કહે જે કમ્પ્લીટ હોય છે, અમે એક્ટિવિટી હાઈસ્કૂલ વાળા. સો ધીસ 35. પ્રભુએ જ્યારે દેહ છોડ્યો 33, હી ઇઝ વેટ. પ્રભુએ જ્યારે દેહ છોડ્યો 26 kgs. See, means if you see him, તો તમને લિટરલી લાગે કે આ એક છોકરો છે, અને એ છોકરો 1500 વર્ષ જેટલું, આ તો કલ્પના છે, એ નથી, એકદમ કલ્પના છે. આત્મસિદ્ધિ લખીને ગયો, અપૂર્વ અવસર લખીને ગયો, મૂળ માર્ગ લખીને ગયો, આખું. હું ખાલી આટલી વાત કરતે 33 વર્ષને બધું, તો તમને એટલું સ્ટ્રાઇક ન થાય. આ અનિરુદ્ધ જેટલી ઉંમર કરતાં પણ નાના, અને આમ તો યુ વોટ આર યુ 35. સો ઇમેજિન વેન હી વોઝ 29, એને કહું ગતાગમ નહીં પડતી હોય, અને 29 પછી આત્મસિદ્ધિ શાસ્ત્રની રચના, પંડિતો હજી PhD કર્યા કરે છે એના ઉપર. મારા પછી 4 PhD થયા આત્મસિદ્ધિ શાસ્ત્ર, બધા ગોતા ખાતા રહી ગયા છે, બધાને સ્ટોપ નોટ ફિનિશ, સ્ટોપ નોટ ફિનિશ, આ જ પ્રતીતિ છે. ચાલો, તો વેદનીય કર્મ જે બાંધ્યું છે ભોગવવું જ પડે, પરંતુ વેદનીય કર્મ ભોગવતા આત્માના જે મૂળ ગુણ છે, જ્ઞાન, દર્શન, સુખ, વીર્ય, એમાં એ કંઈ બાધા નથી કરતો. એટલે એને અઘાતી કર્મ કહેવાય છે, ઘાતી કર્મ નહીં. આ 4 ગુણમાં ડિસ્ટર્બન્સ થતું હોય તો ઘાત્યા કર્મ કહેવાય. આ અઘાતી છે. એટલે અઘાતી છે એટલે નથી કરતું, કે નથી કરતું એટલે અઘાતી, જે સંદર્ભમાં સમજવું હોય. પરંતુ તો પછી વેદનીય કર્મ શું કરે છે? તો કે પરિસ્થિતિમાં સાતા અસાતા આવે છે. આત્માનો જે અવ્યાબાદ ગુણ છે એને થોડું આવરણ કરે છે. અવ્યાબાદ સ્વરૂપનો તો પ્રતીતિ થઈ ગઈ છે, અનુભૂતિ બી થઈ ગઈ છે, પણ બાહ્ય દૃષ્ટિથી હજી બધું કર્મનો સંયોગ, દેહનો સંયોગ, એટલે જીવન મુક્ત કહો પણ વિદેહ મુક્તમાં પણ કોઈ ફરક પડતો નથી. જીવન મુક્ત કોઈ હોય એ દેહ સાથે હોય કે વિદેહી હોય, એટલે વેદનીય કર્મ ઓનલી પર્ટેનિંગ ટુ સિચ્યુએશન આઉટસાઇડ. ઇટ ડઝ નોટ ડિસ્ટર્બ એનીથિંગ વિધિન. એના માટે પેલો મૌનીય કર્મ હતો જેનો ક્ષય થઈ ગયો કેવલીને, અથવા તો જ્ઞાની હોય તો દર્શન મૌનનો ક્ષય થઈ ગયો. તો એ ફર્સ્ટ પેરેગ્રાફમાં દ્રષ્ટાંત સાથે આખું સમજાવ્યું કે તમે સારામાં સારી, મોંઘામાં મોંઘી
વેરી એક્સપેન્સિવ છત્રી લાવો, એ છત્રી શું ગેરંટી આપશે? નંબર 1, લાંબુ ટકશે. કે સારી મોંઘી ને મોસ્ટ એક્સપેન્સિવ છે એટલે નેક્સ્ટ ડે કાકડો નહીં થઈ જાય, થોડા વધારે લાંબી ટકશે. નંબર 1. નંબર 2, એનો ઉપયોગ કરવામાં આવે તો વરસાદથી તમને બચાવી શકે. વિલ ઇટ ગીવ? જો સારામાં સારી છે, મોંઘામાં મોંઘી છે, વેરી એક્સપેન્સિવ, સારી અને મોંઘી, કેન ઇટ ગેરંટી વરસાદ જ નહીં પડે? તારી પાસે સારામાં સારા દેવ હોય, સારામાં સારા ગુરુ હોય, સારામાં સારા શાસ્ત્ર હોય, એ શું ગેરંટી આપી શકશે ને શું નહીં? તો કે એ ગેરંટી આપશે કે કોઈ પણ ઉદયમાં જો એમનું અવલંબન લેવામાં આવશે તો અવિચલ રહેવાશે, કાયર નહીં થાવ. પરંતુ આવા દેવ ગુરુ ધર્મ છે એટલે તને પ્રતિકૂળતા જ જીવનમાં નહીં આવે એવી ગેરંટી સુદેવ, સુગુરુ, સુશાસ્ત્ર પણ આપતા નથી. કે તમે આ પુરુષના શરણે આવ્યા, તમને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ નહીં આવે, હેલ્થ ઇશ્યુઝ નહીં થાય, આ નહીં થાય, નો ગેરંટી. અને જેને અવલંબન જ નથી લીધું, સંયોગ જ થયો છે જેને, એ તો પાપ વૃત્તિમાં રમ્યા જ કરશે. પાપ વૃત્તિ ને પાપ પ્રવૃત્તિ કરશે, એને તો ખાલી સંયોગ થયો છે, અવલંબન નથી લીધું. અવલંબન લે તો આટલી પણ ગેરંટી છે કે અવિચલ રહેવાશે, નહીં તો તારું મૃત્યુ બગાડવાનું છે. એટલે હું અવલંબન શબ્દ વાપરું. પણ અવલંબન પણ લેશે એટલે તને કોઈ રોગ નહીં આવે, તને કોઈ પ્રતિકૂળતા નહીં આવે, કે તને મૃત્યુ નહીં આવે, એવું નથી. આ એક ચીજ સ્પષ્ટ સમજી લેવાનું છે. ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર, મુનિન્દ્ર કે જીનેન્દ્ર. ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કેવા પુણ્યશાળી, કેવા લબ્ધિધારી, એવાની તને સહાય હોય. પણ તને વેદનીય કર્મનો ઉદય છે, વેદનીય કર્મ આવવાનું છે, તો ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર બી કાંઈ નહીં કરી શકે. મારા મુઠ્ઠીમાં હોય ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર, તો પણ એ કર્મનો ઉદય આવશે જ. વળી મુનિન્દ્ર અને જીનેન્દ્ર, ચાલો સાતિશયવાન, સર્વોત્કૃષ્ટ, અનંત વીર્યના ધણી, અનંત વીર્યના ધણી. તો અનંત વીર્ય શું કામનું? જો આપની એક પ્રતિકૂળતાની અટકાવી નહીં શકે, તો કે એ સિદ્ધાંત છે કે તે કર્યા છે પછી લવારા કરો. તમે છો, મારી ગતિ નહીં ખરાબ થાય, તમે છો આ નહીં. તારા ભાવ જો સુધર્યા હોય તો જ તારી ગતિ સુધરશે. એ બધા ઇમોશનલ નોનસેન્સ નહીં લેવાનું કે ના ના મને યોગ થયો છે એટલે યોગ થયો છે અને ભાવ બદલાયો નથી, એ જ બતાડે છે કે યોગ અયોગ છે, વેસ્ટ કર્યો છે તે. કારણ કે વૃત્તિઓમાં તો કોઈ ફેર નથી. બિકોઝ વૃત્તિ જો ફેર પડે તો પછી આ બધી આશાઓ રાખો કે જલ્દી મોક્ષ થશે, અલ્પકાલમાં મોક્ષ થશે, સમ્યક દર્શન. પણ વૃત્તિમાં જ, દ્રષ્ટિમાં જ ફેર ન હોય, ખોટી આશા બી નહીં રાખો. અને એવું જેને તમને સમજાવ્યું હોય એ ખોટું સમજાવ્યું છે કે બસ આ પુરુષનો યોગ થઈ જાય ને એટલે થઈ જાય. અવલંબન લેવાય તો. તારી વૃત્તિ જો પરનું જ અવલંબન લેશે તો કોઈ ગેરંટી નથી. કર્મના ઉદયમાં તો આ પુરુષનું અવલંબન લેશે તો પણ કોઈ ગેરંટી નથી. જે છે ઉપયોગની શાંતતા, સ્થિરતા, એની ગેરંટી છે. જો વૃત્તિએ અવલંબન લીધું તો સંયોગથી કંઈ નહીં થાય, અવલંબન લીધું તો ચોક્કસ થાય. અને એ તો ચોક્કસ થાય એટલે શું દેખાય જ કે એવી સ્થિતિ સુધી પહોંચે કે એને જીવન મરણ સમાન હોય, અનુકૂળતા પ્રતિકૂળતા પણ સમાન ભાષે, એટલે ફરક જ નહીં પડે. એવી દશાનો અનુભવ પોતાને થતો હોય. એટલે ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર ભવનપતિના, હિન્દુ મેથોલોજી પ્રમાણે અસુરો, સૂર, અસુર,
કાંઈ નહીં. મુનિન્દ્ર ને જીનેન્દ્ર બેને. મુનિન્દ્ર તો કરે નહીં, કારણ કે એ તો સમભાવમાં જ હોય, પણ કેવલ જ્ઞાની પાછા જ્ઞાનપૂર્ણની પૂર્ણતા છે, એટલે હવે કરુણા સિવાય બીજું કોઈ ધંધો જ નથી. એ કરુણામાં પણ તારા વેદન્ય કર્મના અનભોગવ્યે છુટકારો થાય એવી શક્તિ ધરાવતા આ વસ્તુનું સ્વરૂપ છે. એટલે ભગવાનની શક્તિ ન્યૂન છે એમ નહીં કહેતા, સદગુરુની શક્તિ ઓછી છે એમ નહીં કહેતા, કારણ કે સદગુરુ પણ હજી છદ્મસ છે તો એમને પણ આવે છે વેદન્ય કર્મનો ઉદય. અને અપવાદ રૂપે તો કેવલ જ્ઞાન પામ્યા પછી ખાલી શાતા વેદનીયનો ઉદય હોવો જોઈએ, પણ અપવાદ રૂપે ભગવાન મહાવીરને કેવલ જ્ઞાન પછી પણ અશાતાનો ઉદય આવ્યો શ્વેતાંબર આમનાય અનુસાર. 6 મહિના લોહીના ઝાડા થયા. એટલે અહીંયા તો સિમ્પલ વેદનીય કર્મ જ લખ્યું છે, પણ ઓફકોર્સ અશાતા વેદનીયના સંદર્ભમાં આખી વાત સમજવાની છે. કોઈ સમર્થ નથી, કોઈ સમર્થ નથી, એવું જ વસ્તુનું સ્વરૂપ છે. દશા ગમે તેવી હોય પણ વસ્તુનું સ્વરૂપ આમ જ છે. કરેલા કર્મ ભોગવવા. કેવી રીતે ભોગવવાના? યુ હેવ ચોઇસ. જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. દુઃખી થઈ થઈને હાય હાય કરીને બી, કે શાંત ભાવે સમત્વ ભાવે કર્મની જ કારણ, એ ઓપ્શન ખુલ્લું રહેશે. વિષ્ણુ ભગવાનને મન થયું શિવજીને મળવાનું. આવી બધી કથાઓ આર્યવીર અવિરાજને કરતો હો, આજે તમને કહું છું કે કોઈ હશે, કોઈ કામ હશે કે એમને મળવાનું મન, તો તમને શું. પણ વિષ્ણુ ભગવાન શિવને મળવા ગયા તો કૈલાસ પહોંચ્યા પછી એમનું જે વાહન ગરુડ એ પાક કર્યું અને એ ઉતરીને વિષ્ણુ ભગવાન તો અંદર શિવજીને મળવા ગયા. એ ગરુડ ત્યાં હતું, એને જોયું કે થોડી દૂર એક કબૂતર હતું, એ થરથર થરથર કાંપતું હતું. વેરી આમ જ કબૂતર, સસલું, આ વેરી ફિયરફુલ એનિમલ્સ, બર્ડ્સ. તો એકદમ ગભરાયેલું હતું. એટલે ગરુડે પૂછ્યું પહેલાં કબૂતરને કે શું થયું? તો કે તમે આવ્યા એના થોડા ટાઈમ પહેલાં જ હું અહીંયા હતો અને યમદેવ આવ્યા હતા, ગોડ ઓફ ડેથ, એન્ડ he was going inside to meet Shiv. I think ઇસ્લામાબાદ જેવી સ્થિતિ હશે, પીસ ટોક કે કાંઈક હશે. હવે they are always planning something. So ડ્રાઈવર તો શું કરે, તો એ લોકોનું સંસાર માંડે. તો શું, તો કે યમરાજ અંદર ગયા. અંદર જતાં એમની દ્રષ્ટિ મારા ઉપર પડી, પેલા કબૂતર પર, અને એ કબૂતર પર પડી. એકદમ આમ વિચિત્ર રીતે મારા તરફ જોયું, આમ વિસ્મય, આશ્ચર્ય, અને પછી અંદર ગયા. એન્ડ લાઈક હાઉ પીપલ હેવ દેટ હેબિટ ઓફ આનો મિનિંગ આમ થાય, આનો મિનિંગ આમ થાય, આનો સંકેત, આ પહેલાંનો સંકેત. વિશુદ્ધિ તો છે નહીં ને સંકેતો શોધવા જાય છે. એટલે તમારું સબકોન્શિયસ ઇઝ ગોઈંગ ટુ બી પ્રોજેક્ટેડ. વિશુદ્ધિ લાવો તો પછી જેમ છે તેમ જણાય. એટલે ઇટ્સ નોટ મેટર ઓફ લોજિક, ઇટ ઇઝ મેટર ઓફ લવ. ઇટ ઇઝ નથિંગ ટુ ડુ વિથ ઇન્ટેલિજન્સ, ઇટ ઇઝ ટુ ડુ વિથ પ્યોરિટી. You go on increasing your intelligence, you are always going to misinterpret. કાલે મારે રાજકોટમાં જઈને સેવા આપી, અને આઈ થિંક મોલ્લુન બોરીવલી ઓલ્સો, બધા સાથે લંચ પર. So I'm going to talk to them about something related to seva, and then we'll have lunch. તમે બે મૂર્તિઓ આવજો, ભલે તમે ઇન્વાઇટેડ હોય કે નહીં છો. તું તો રાજકોટનો, હા, તો આ બી હશે ને? હા, બિકોઝ તમને ઘણો લાભ થશે એમાં. એટલે કે વોટ ઇઝ લીડરશિપ? ઇઝ ઇટ આર લીડર્સ બોર્ન, or leadership is a virgin territory? You know, અને ક્યાં સુધી વર્જન રહેશો? મીન્સ 20-25 વર્ષે પણ if that leadership quality does not come, so what are the crises? I don't know how much time I have to. I can speak. હમણાં નહીં, ત્યાં કાલે. So for some, after years also, it remains a virgin territory.
you are confused, you assume, and you go wrong. So why you are going wrong? Where? ગમે ત્યારે બની શકે. Leaders are born in one sense. ઓકે, ફોરગેટ ઇટ, કાલે જ વાત કરીશ. હમણાં આપણે પેલા કબૂતર પર હતા કે કબૂતરનું પતી ગયું બાકી હતું. હું આજકાલ હું સ્ટોરી હાફ છોડી દઉં છું. એટલે તો એ કબૂતર કે મને એવું લાગે છે કે મારો એન્ડ નિયર છે, બિકોઝ ધ વે હી લુકડ એટ મી એન્ડ વી વેન્ટ ઇન. તો મને લાગે છે કે મારો ટાઈમ, એટલે હવે મૃત્યુ બહુ સમીપ છે, એટલે ગભરાટ થાય. ફિકર નહીં કર. કોણ બોલ્યું? ગરુડનો અહંકાર બોલ્યો. ગરુડનો અહંકાર કે ફિકર નહીં કર. યુ ડોન્ટ નો માય બુદ્ધિ ચાતુર્ય. એન્ડ ઓલ ધીઝ વર્ડ્સ આર ઇમ્પોર્ટન્ટ ફોર પરાવર્તના. અને બુદ્ધિ ચાતુર્ય, માય ઇન્ટેલિજન્સ, અને મારી વિશાળ પાંખો. આઈ વિલ સેવ યુ. વિધિન મિનિટ્સ આઈ વિલ ટેક યુ એઝ ફાર ટુ ધ લોકોત્તર પર્વત. And that's quite far. Only I can make you, reach there. અને એ રાજા બહાર નીકળશે, અને if it's going to happen કે તને લઈ જવાનું હોય, he won't find you and you are saved. Within minutes લોકોત્તર પર્વત સુધી જઈ ત્યાં મૂકી અને પાછા આવી ગયા અને પાક લગે. યમ રાજા બહાર નીકળે થોડા ટાઈમ પછી આમ તેમ જુએ છે. ગરુડને ખ્યાલ આવી ગયો કે શું શોધે છે. એટલે ગરુડ આવીને કે કબૂતરને શોધો છો? કે હા. તો કે નહીં મળે. હું એટલો દૂર લઈ ગયો છું, લોકોત્તર પર્વત આગળ મૂકી આવ્યો છું, આ તમને નહીં મળે. અને તમારો ટાઈમ જશે એટલે પછી યુ કેન નોટ. અને એટલી શાંતિથી અને એકદમ હસતા હસતા કીધું કે હું વિચારતો જ હતો કે મારે એને લોકોત્તર પર્વત આગળથી પિકઅપ કરવાનું છે, એ પહોંચશે કેવી રીતે ત્યાં? મારા બુક્સમાં લખ્યું હતું કે યુ હેવ ટુ પિક ધીસ પર્સન ફ્રોમ ધીસ પ્લેસ એન્ડ ઇફ આઈ મિસ ધ ટાઈમ ધેન હી ઇઝ સેવ્ડ. સો આઈ વોઝ વન્ડરિંગ કે કબૂતરની પાંખોમાં એટલી શક્તિ નથી અને મારે 5 મિનિટમાં એને પકડવાનો છે, તો પહોંચશે કેવી રીતે લોકોત્તર પર્વત? વોટ ડુ આઈ ડુ? એન્ડ નાવ યુ આર સેઇંગ કે ઇઝ ઓલરેડી ધેર. મારું કહેવું છે આમથી તેમ નહીં થાય. કર્મના સિદ્ધાંત. બિકોઝ કર્મને ન ક્રોધ છે ન કરુણા છે. કર્મને ક્રોધ બી નથી, કરુણા બી નથી. સદગુરુ પાસે બંને છે. કરુણા બી છે અને ક્રોધ બી છે. એ ક્રોધનો ઉપયોગ બી કરી શકે. એની પાસે ચાકુ છે જે એમનાથી ભિન્ન છે, પણ એને ચાકુ વાપરવું હોય તો ભાડે લે 10 મિનિટ માટે પુણ્ય પ્રકોપ, એટલે પાછું મૂકી દે. અને સિદ્ધાંતે બી છદ્મ જ્ઞાનીને હજી ક્રોધ માન માયા લોભ છે સંજોલન પ્રકારના. એટલે આશ્ચર્ય પામવા જેવું કંઈ નથી. જ્યારે ચરણાનું યોગથી વાત થાય ત્યારે જુદી રીતે વાત થશે છદ્મ જ્ઞાની માટે બી. પણ કર્ણાનું યોગની વાત થાય તો હજી હાસ્ય બી છે, રતિ બી છે, અરતિ બી છે, ભય બી છે, શોક બી છે, જુગુપ્સા બી છે અને વેદ બી છે. તો તમે વિચિત્ર લાગે તો તમે એક અપેક્ષા તમારા જ્ઞાનમાં ગૌણ થાય છે. ચોથા ગુણસ્થાનક પરથી જ્ઞાનીની વાત ચાલે છે. 8મે પણ હોય તો એટલે બધું છે, પણ બધું ભિન્નપણે છે. જોઈએ તારે ટાઈમ જોઈ લેવાનો, 9માં 10 કમ પાછું મૂકી દેવાનું. ઉપયોગ એટલે માલિક છે એના. તો પૂર્વ કર્મ જે બાંધ્યું છે તે ઉદયમાં આવવાનું છે ને એ ઉદયમાં આવશે. એમને ભોગવ્યા વિના ટાળવાનો કોઈ ઉપાય નથી, કોઈ બીજો સમર્થ બી નથી. એમાં સહાય કરવામાં કોઈ સમર્થ નથી. ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર, મુનિન્દ્ર, જીનેન્દ્ર. તારું દ્રષ્ટિનું પરિવર્તન જોઈશે. જો વિકાર રહિત થવું હોય આવા પ્રસંગે
વેદનાના પ્રસંગે. વેદનાની મુખ્યતાથી વાત ચાલે છે અને પ્રભુનો ઉદય પણ એવો હતો કે અશાતા વેદનામાંથી આત્મા પસાર થયો હતો. એટલે એ ખાસ લક્ષમાં રાખીને બોલું છું. એમાં જો વિશુદ્ધ ભાવે, સમત્વ ભાવે, વિતરાગ ભાવે પસાર થવું હોય તો તારે દ્રષ્ટિનું રૂપાંતરણ કરવું પડશે. યાદશક્તિની ભરોસે નહીં રહેતો. હોસ્પિટલમાં યાદશક્તિ તને દગો આપશે, પણ તારું દ્રષ્ટિનું રૂપાંતરણ થયું હશે તો તને બેહોશ બી કર્યો હશે તો વાંધો નથી. પણ તું કે મને આટલા સૂત્ર આવડે ને આટલી આલોચના મોડે છે ને આ છે, ડોન્ટ રિલાય ઓન ઇટ. દ્રષ્ટિનું રૂપાંતરણ કેવી રીતે થાય? તત્વ નિર્ણય થાય અને એ તત્વનું ઘોલન એટલું બધું થાય કે સારભૂત એવા આત્માની જ પ્રીતિ ને પ્રતીતિ સરફેસ પર આવે. આત્માની જ પ્રીતિ ને પ્રતીતિ. એક માણસ એના ઘરે જાય છે, એની અંધારી રૂમમાં, એટલે એના બેડરૂમમાં, શયનખંડમાં પણ અંધારો છે. હા, તે વખતે કંઈક એની માનસિક સ્થિતિ વિકારવાળી હતી. એક સ્ત્રી અંદર આવે છે, તો બેડરૂમમાં આવે એટલે કોણ હોય, અને વિકારવાળી અંદર સ્થિતિ હતી. એટલે કીધું તું આવી ગઈ? પછી એને જે એના વિકાર ભાવ, અને તરત જ જવાબ મળ્યો, હા બેટા હું આવી ગઈ. પણ કેમ કોઠારીએ કીધું કે વાઈફ જ બેડરૂમમાં આવે, મધર ના આવી શકે? પણ તે કીધું વાઈફ. હા હા, મા તો આવી જ શકે. તો માતા આવી અને એને એટલું કીધું કે બેટા હા હું આવી ગઈ, બેટા હું આવી ગઈ. હવે એને ખ્યાલ આવી ગયો કે એની કલ્પનામાં એની પત્ની વિકારવાળી સ્થિતિ છે અને વિકાર પ્રવૃત્તિ કરવાનું અંદર એને ઉદ્રેક છે. પણ જેવો બોલે કે હા બેટા હું આવી ગઈ, તો સ્ત્રી જ છે ને, પણ એના ભાવ થટ થઈ ગયા. So fast it should change. It cannot take 60-70 years. ધિક્કાર છે તને, અને ધિક્કાર છે તારા ઉપરનો સત્સમાગમના પ્રભાવ. હું સત્સંગને ધિક્કાર કેમ બોલું, પણ એનો પ્રભાવ તારા ઉપર નથી કાંઈ. તો વિકારગ્રસ્ત છે, દ્રષ્ટિમાં રૂપાંતરણ નથી. હમણાં એ જાગશે, બીજા ભવમાં બી જાગશે અને બહુ ભાવ જાગશે, કારણ કે દ્રષ્ટિનું રૂપાંતરણ નથી. એટલે અહીંયા દ્રષ્ટિનું રૂપાંતરણ જેવું થયું કે ઓ આ ભોગવવાવાળી ચીજ અંદર નથી આવી, આ તો વાત્સલ્ય મૂર્તિ અંદર આવી છે. He has not done anything, પણ વિકાર has subsided. So why can't we do this? જડ ચેતનની ભિન્નતા કરીને ચૈતન્યમાં ઇન્વેસ્ટ કરતા જાઓ તો તમને ખ્યાલ નહીં આવે. અને જડ પ્રત્યેનો જે વિકાર ભાવ છે કે પૌદ્ગલિક કે વિકાર જ એમ સમજો, એ ઓટોમેટિક જશે. દે આર નોટ ટુ પુરુષાર્થ્સ, ઇટ્સ વન પુરુષાર્થ. વન ઇઝ ધ સેકન્ડ થિંગ ઇઝ ધ રિઝલ્ટ. તું આત્મામાં પ્રેમ વધારતો જા અને પૌદ્ગલિક પંચેન્દ્રના જે વિષયોમાં આસક્તિ વગેરે ઓટોમેટિક ઓછી થશે. એન્ડ ઇટ્સ અ ગુડ ચેકલિસ્ટ ઓલ્સો. યુ ચેક ફ્રોમ ધીસ પોઈન્ટ કે આત્માની વાત ગમે છે, આત્મા હજી નથી ગમતો. સી વી આર કમિંગ હિયર, આનું નેમીને કહેતો હતો રસ્તામાં કે આ જ રસ્તા પર મહિનાના આવી રીતે શનિવારે કેટલા વર્ષોથી કરીએ છીએ. આ જ હોલમાં આપણે મોર દેન 21 years, આ જ હોલમાં મોર દેન 21 years. એની પહેલાં સાસમીરામાં હતું, એની પહેલાં FPHમાં હતું ને એ વર્ષોથી. મેં કીધું એકચ્યુઅલમાં પીપલ શુડ આસ્ક ધેમસેલ્વ્સ કે વોટ ડીડ યુ ડુ? 20 વર્ષથી યુ આર કમિંગ હિયર. આટલો જ ફેર પડ્યો કે પહેલાં સત્સંગ નહોતો ગમતો, હવે ગમે છે. પહેલાં સત્સંગ બહુ લાંબો લાગતો હતો, હવે લાંબો નથી લાગતો.
પહેલાં જ સત્સંગના એન્ડમાં આમ થોડો કંટાળો સ્ટાર્ટ થતો હતો, હવે એમ થઈ ગયું, ઓહ 10 વાગી ગયા, આટલો ફેર પડ્યો છે કે નથી પડ્યો? પડ્યો હોય તે જેટલા લોકો જ હાથ ઊંચો કરે, કારણ કે કેટલાક આ સ્થિતિ સુધી બી ન પહોંચ્યા હોય એવું બને, તો એટલો પડ્યો છે. પણ ધીસ નોટ ઇનફ. તમે હજી તો સત્સંગનો ગમો નહોતો, તે ગમો સહજ છે, એટલું કરી શક્યા છો. પણ એના વડે આત્મા ગમવો, એ આત્મા ગમવાથી પંચેન્દ્રના વિષયોનું ફેટ થઈ જવું, આ બધું જે મેન પુરુષાર્થ છે એ તો યુ હેવ નોટ બિગન ઇટ સીમ્સ. સમ માઇટ, when 2-3 can reach such great heights and so many others reaching towards that destination. એવું નથી કે કોઈ કર્યું જ નથી, પણ મેજોરિટીથી દ્રષ્ટિએ જુઓ તો બસ કોફી પીને આવવું છે, ઢોસા ખાવા જવું છે, આ જ આગળ પાછળ રહ્યું છે, દ્રષ્ટિમાં પરિવર્તન નથી. હાઉ કેન યુ એક્સપેક્ટ કે વેદના વખતે તમને ક્ષમતા રહેશે, મૃત્યુ વખતે તમને સમાધિ રહેશે? ડોન્ટ યુ થિંક એ આશા જૂઠી છે? તરસ લાગે છે અને પાણી નથી મળતું, તમને અભક્ષ્ય પણ લઈ લેવાનું, અળગન પાણીવાળું કોલ્ડ ડ્રિંક બી લઈ લેવાનું, પણ તરસ છીપાવવાની આટલી જ્યાં પરાધીનતા છે ત્યાં મૃત્યુ વખતે સમાધિ રહેશે, તમને નથી લાગતું એ આશા જ ખોટી છે? અને એ આવી આશા રાખવી વિધાઉટ ચેન્જિંગ યોર ઇનસાઇડ, એ સદગુરુની આશાતના છે. ડોન્ટ યુ ફીલ દેટ? કે ખાલી પગ લાગી જાય તો આશાતના, પીઠ પડી જાય તો આશાતના, એ બધું તો બહુ શીખ્યા છે, 33 પ્રકારની આશાતના આપણે આવે છે. આને આશાતના ગણી જ નથી કે આ સમાગમ માટે ઇફ યુ હેડ ટુ પે, સો ઇમેજિન 21 યર્સમાં હાઉ મચ યુ વુડ હેવ ટુ પે ફોર એવરી સત્સંગ. ત્યારે ભાન પડતે કે સાલા આટલા પૈસા, જેમ તમે જીમના પૈસા ભરો અને છતાં પતલા ન થાવ તો તમને થાય કે સાલું વેસ્ટ કરી દીધી મેમ્બરશીપ, અને આના પૈસા લીધા હોય તો દરેક, અચ્છા હમણાં લઈ શકીએ ને કે લાસ્ટ 5 વર્ષના આટલા પૈસા, લાસ્ટ 10 વર્ષના આટલા પૈસા, તો તમને ખ્યાલ આવે કે હાઉ મચ યુ હેવ વેસ્ટેડ. પુણ્યાયમાં નથી સમજ પડતી, કોઈ પૈસામાં સમજાય, વોટ એવર. તો દૂધ ને પાણી એક થયા હોય, બે છે એવું લાગે જ નહીં. આપણે દૂધવાળો જે કરે, તમારે ત્યાં આવે ત્યારે મિક્સ ન કરે, પહેલાંથી મિક્સ કરેલું આવે તો તમને તો દૂધ જ લાગે, તમને દૂધ ને પાણી બે દ્રવ્ય એ લાગે જ નહીં. ત્યાં અમે રાજકોટના બી સરદાર આઈસ્ક્રીમવાલાની બે છે, આપણે મુંબઈવાળાને આઈ ડોન્ટ નો રાજકોટવાળાને ખબર પડે કે નહીં, પણ મુંબઈવાળા જે રસિયા છે આઈસ્ક્રીમના, એને ખબર પડે આ સરદારવાળાનું છે અને આ સરદારનું છે, કારણ કે પેલું બહુ પાતળું હોય એ સાચા દૂધમાંથી બનેલું હોય, આ એકદમ ક્રીમી ને જાડું હોય બિકોઝ એ દૂધના પાવડરમાંથી બનાવેલું છે. આમ પહેલી ચમચે નહીં, આ પેલું પહેલાં સરદારનું છે, આ સરદારનું શું જેન્યુઅન સરદાર નહીં, શું કહેવાય એને, ઓથેન્ટિક ઓરિજિનલ, હા ઓરિજિનલ સરદારનું નથી, આ બીજું આવી ગયું છે. મેં કીધું સાઈડ પર સેમ આઈસ્ક્રીમ પણ સેમ એ પણ એની બીજી શાખા. તો દૂધ પાણી તમને એક લાગે છે, સૂક્ષ્મ દ્રષ્ટિવાળાને ખબર પડી જાય કે દૂધ અને પાણી અલગ છે. એમ દેહ ને આત્મા જેમ જ્ઞાન થકી તલવાર વત અને એવી રીતે તો એક જ લાગે, દૂધ એક જ દ્રવ્ય લાગે જ્યારે તમારો દૂધવાળો આપે ત્યારે, પણ એમાં દૂધ અને પાણી અલગ છે જે તમને એક લાગે છે. તમારું અસ્તિત્વ તમને આ જ લાગે, રૂપવાન, કુલવાન, ધનવાન, આ બધા જ હું ભાષે છે, પણ એની ભીતર બિરાજમાન પર્સનાલિટીથી અલગ હું શાશ્વત જ્ઞાનાનંદ સ્વરૂપી આત્મા, એ ભિન્નતા ભાસતી નથી. સો વેન Moses, he goes in the hills, he is in the cave, he is meditating, he goes into a deep trance, અને the story says કે ત્યાં ભગવાનનો અવાજ આવ્યો અને કે જદી લખ
હું તને 10 સૂચનાઓ આપું છું, વિચ ઇઝ ધ ફેમસ 10 કમાન્ડમેન્ટ્સ, અને તું લખ યહૂદી ધર્મનો આધાર. અને લખ્યા બધા 10 કમાન્ડમેન્ટ્સ. પછી મૂસા એટલે મોઝેસ પૂછે છે એ દિવ્ય અવાજને કે હું જઈને કહીશ તો ખરું કે આ ભગવાનના આ 10 કમાન્ડમેન્ટ્સ છે, પણ કોઈ પૂછશે કયા ભગવાન, તો હું શું કહું? તો અવાજે એટલું કીધું, જસ્ટ સે આઈ એમ. I am Mahavir, I am Buddha, I am. So understand one thing, I am ભગવાન સાથે લાગુ પડે. Whenever you say I am, your drishti should go on Shuddha Buddha Chaitanya. There has been lot of layers, there has been lot of coding. જેમ આપણે ડીકોડ બોલીએ તેમ કોડિંગ થતું જાય. એટલા બધા કોડિંગ. હું મોટો થયો તો આઈ વિલ સે આઈ એમ મેન. પછી હું PhD થયો તો હું કહીશ આઈ એમ ડોક્ટરેટ. આ બધું કોડિંગ થતું જ રહે છે, થતી જ રહે છે. અને આ બધી ચીજમાં ક્યાંક હું ને ગોતે છે. ધનવાન છું, રૂપવાન છું, કુલવાન છું, બલવાન છું, કારણ કે મૂળ દેહ દ્રષ્ટિ છે. એટલે દેહ ઉપર એટલા કોડિંગ થતા જાય કે એમાંથી આઈ એમ બોલતા ખાલી શુદ્ધ શાશ્વત જ્ઞાનાનંદ તત્વ તારા ભાવમાં આવે એ પુરુષાર્થ કરવાનો છે. ભાષણ તો થવું જોઈએ. વેદનનું આઈ એમ નોટ ટોકિંગ રાઇટ નાઉ. પણ ભાષણમાં whenever I is used, it is used only for that divine entity which you are. બાકી don't વ્યવહારમાં તો you'll be like using I for many other things, but say all this is coding. This is not the real me. એ ભેદ જ્ઞાન શું જોઈએ. જો એકવાર ભેદ જ્ઞાન થાય એટલે તમે ગભરાઈ નહીં જતા કે ભેદ જ્ઞાન થશે પછી શરીરની સંભાળ કેવી રીતે. આજે જ we had a meeting in the morning and I think Raman was there. Who else was there? Shyam was there. I think Shilpa was also there. She's not here. You are there. So after the meeting we were having some typical type of food and વાતમાં મેં કીધું see balance is the sign of a matured spiritual બોલું તો પણ balance needs maturity. I know the whole world is after money and I cannot say કે પૈસા પાછળ શું ભાગો પૈસા, because પૈસા વિના તમારું જીવન બી ચાલે નહીં. સાધુ પણ શ્રાવક પર ડિપેન્ડન્ટ છે. આવડા મોટા મોટા મંદિરને સભાગૃહ બાંધવા હોય તે બી પૈસાથી. સો પણ ધન પાછળ જાઓ, બેલેન્સનું ધ્યાન રાખજો કે મન અને સંબંધનું બેલેન્સ હોવું જોઈએ. રન આફ્ટર મની, બટ ઇન રનિંગ આફ્ટર મની મન અને સંબંધનું બેલેન્સ જશે તો યુ વિલ રૂઇન યોર લાઈફ. અને ધન પણ એવી રીતે કમાવો કે જે તમારી સાથે વ્યવહાર કરે એ તમને દુઆ આપે. ચાલો આ 5 વર્ષથી મારા પૈસા નથી આપતો, ફરફર કરે છે પણ પૈસા નથી આપતો, આ આમ કરે છે, આને તો આમ ચૂસી નાખ્યા, અમને અમારી મજબૂરીનો ફાયદો ને દુઆ મળે એવી રીતે ધન કમાવે. સો ગુડ વેલ્યુઝ એન્ડ હાઈ એથિક્સ. સો ડીડ આઈ સે ડોન્ટ રન આફ્ટર લક્ષ્મી? બિકોઝ બેલેન્સ તો રાખવું જ પડતું. બધા જ તમે નિવૃત્તિ લેશો તો આશ્રમમાં જે સબસિડી થાય છે એ બી નહીં રહે. એટલે ઓકે, ધન પાછળ જાઓ. જો આટલું ધ્યાન રાખો તો મને વાંધો નથી. નહીં રાખી શકો તો બધું છોડીને આવી જાઓ ત્યાં. ધન સાથે મન તમારું પીસફુલ બ્લિસફુલ રહેવું જોઈએ. એના માટે સત્સંગને સાધના કરવી જોઈએ. સાધનામાં વિચાર અને ધ્યાન હોવો જોઈએ. Somewhere that spiritual wisdom and somewhere Mr. Nobody.
Totally, completely nude. Nothing on you. No mask. That is meditation. તો ધન સાથે આટલું થોડું રાખ્યું કે હું મારી સાધના કર્યા પહેલાં ઓફિસ નહીં જાઉં, ફોન નહીં જ લઉં. આ બધું તમે રાખશો ને તો પાછળ પસ્તાવવાના જ છો તમે. અને ત્રીજું સંબંધ. એની ટાઈમ યુ શુડ બી એબલ ટુ સે કે સ્વર્ગ જેવું સુખ ઘરે છે એટલે મોક્ષની મહેનત કરીએ છીએ. સ્વર્ગ જેવું છે, સંબંધો મજબૂત છે. કારણ કે પ્રભુની જ આજ્ઞા છે કશાયની ઉપશાંતતા અને પ્રાણી દયા. દયા શબ્દ તો પ્રાસ માટે છે, પ્રેમ છે. એટલે પ્રેમ બી હોવો જોઈએ અને કશાયો ન હોવા જોઈએ. તો સ્વર્ગ જેવું જ લાગવાનું જ ને ઘર. આ બેલેન્સ રહેતું જ નથી કોઈ. ધન પાછળ બને, સંબંધોમાં જેમ ભાભી એકલા ને એકલા જ રહે છે એવી રીતે સંબંધોમાં આવે. કોઈ વાર ધનને સંબંધ બી સચવાય તો મનને સાચવી ના શક્યા કે આજે આ ભૂલાઈ ગયો કે ધ્યાનમાં બહુ વિકલ્પો આવે. અરે કામ ગમે તેટલું હોય, વિકલ્પને કામ સાથે સંબંધ નથી. વિકલ્પને તમારી વીકનેસ સાથે સંબંધ છે. 100 કામ બી કરતા હો તમે, પણ યુ શુડ હેવ દેટ મચ કે વેન આઈ સે કે આઈ એમ મેડિટેટિંગ એવરીથિંગ આઉટ. ચશ્મા કાઢો તમે ધ્યાનમાં જતા, એની સાથે ઓલ યોર વર્ક થોટ છે કે એવરીથિંગ આઈ ડુ. જેવું ધ્યાન પૂરું થાય બધું પ્લાન, હું કહું છું પ્લાન કરીને પછી ધ્યાનમાં બેસો. એટલે પછી ધ્યાનમાં કોઈ વિકલ્પ જ નહીં આવે. સો બેલેન્સ. તો કે આ ભેદજ્ઞાન થઈ જાય, આત્મજ્ઞાન થઈ જાય, પછી તો શરીર તમને એટલું જુદું ભાષે તો શરીરની સંભાળ કેવી રીતે રાખે છે? સંભાળ રાખે છે જ્ઞાન, સંભાળ રાખી શકે છે યથા યોગ્યપણે. એમ તો 2 મિત્રો હતા અને એક હોડીમાં જતા હતા અને હોડીમાં કાનો હતું. હોડી નાવ, એ બોટમાં કાનો હતું, તે પાણી અંદર આવતું. તો પેલા એક મિત્ર બીજા મિત્રનું ધ્યાન દોર્યું કે જો આ કાનામાંથી તો પાણી અંદર આવે. પેલો કે તો શું થયું, આપની થોડી છે. આપની નથી, બરાબર છે, શરીર આપનું નથી, તો બી શરીરની સંભાળ ન રાખે એવું નથી. અને શરીરની સંભાળ રાખે તો પણ વેદનીય કર્મ ન આવે એવું પણ નથી. તો ગમે તેટલે આ વિવેકાનંદજી taught the whole world yoga, પ્રાણાયામ, still asthma, you name it and he suffered from all. So સંભાળ ન રાખે એ વાત નથી. યથા યોગ્ય રીતે આત્માને સ્વરૂપે અને શરીરને પર રૂપે અને સંભાળ રાખે. પણ એવું કોઈ પ્રસંગ આવે કે યુ હેવ ટુ ચૂઝ વન આઉટ ઓફ ધ ટુ, તો એ ભાવ દશાની જ સંભાળ રાખશે. એ ક્લિયર છે. કારણ કે સારભૂત શું છે એ, બાકી સંભાળ રાખવામાં કંઈક તારું જ્ઞાન નષ્ટ નહીં પામે, તારું આત્મજ્ઞાન નષ્ટ નહીં પામે. પણ કેવી રીતે સંભાળ રાખી, સ્વરૂપે કે પરરૂપે? એ કારણ કે વેદના વખતે પણ ભિન્નતા ભાષે ને તું એ વેદનાનો પણ દ્રષ્ટા રહે. તો સૂત્ર કહે છે કે દ્રષ્ટાને પીડા થતી નથી, ભોગતાને પીડા થાય છે. ભોગતાને થાય છે, દ્રષ્ટાને નહીં. તો સિમ્પલ, હું એમ નથી કહેતો દવા નહીં લે, દવા લે, પણ મહેનત વધારે દ્રષ્ટા ભાવની કરવાની છે. એટલે ભિન્નતા પણ, આ મારું નથી, આની સાથે મારે કોઈ સંબંધ નથી, એ ભાવ બી એટલો દ્રઢ અને એની સંભાળનો બી. પણ પાછી જો ચોઈસ આવી કે હવે પ્રભુએ નાટક આખું જોયું નથી તમે, પ્રભુએ કીધું કે કોઈ પણ તમે ઉપચાર કરો પણ એમાં કોઈ બી હિંસાવાળી ચીજ હોય તો એનાથી મારા દેહ ટકાવો નથી, ચોખ્ખું કહી દીધેલું. બસ તે વખતે હજી બ્રિટિશરનો જમાનો હતો એટલે બધી ઓકે વોટેવર. તો ભિન્નતા જાણે છે કે આ રોગ આવ્યું મારામાં નથી આવ્યું. આટલું બે ધડક તમે બોલી શકો? તમે તો સિમ્પલ બોલો, મને માથું દુખે છે, ગઈકાલે જ કંઈક થયું અને બેક ઇસ્યુ થઈ ગયો, હેવી ડોઝ લઈને આવ્યો છું.
કીધું નહીં, મારું સરસ રહ્યું હતું પણ એક વિકલ્પ આવી ગયો કે કાલે હું બેસી નહીં શકું. તો બધું લઈને આવ્યો છું જે લેવું હતું. મને તો કોઈ દિવસ બેકનો ઇસ્યુ નહીં. 60 વર્ષમાં ફર્સ્ટ ટાઈમ. વોટ એવર હેપન ડે બિફોર. અને પણ મેં કીધું મને 2-3 વિકલ્પ આવી ગયા. અને આઈ હેવ ટુ ડુ સમથિંગ ફોર ધીસ વે આઈ ડોન્ટ વોન્ટ ટુ લીવ. કે કાલે હું સત્સંગ નહીં આપી શકું. તો તમારે ત્યાં બી હતું પણ આઈ વોઝ એકદમ સ્ટિકિંગ ટુ ધ સોફા એન્ડ સિટિંગ. આપણી મિટિંગ હતી ને અને પછી તો બહુ બગડી રાતના. તો એકદમ આ હોય તો બી મેં નક્કી કર્યું દવા નથી લેવી. પછી આજે ઢીલો પડી ગયો. મેં કીધું હવે જો દવા નહીં લઉં તો હું બેસી નહીં શકું. તો મેં કીધું આ તો મને દેહનું મમત્વથી વિકલ્પ નથી આવ્યા, પણ પ્રભાવના કરતાં કરતાં સ્કેડ્યુલ એવા ટાઈટ થવા લાગ્યા કે હું આજે નહીં આપી શકું. તો પરાવર્તના તો એકવાર તમે લેશો, પણ આજે હું લઉં તો તમે પરાવર્તના લો ને. હવે તો હું લઈશ, નો પ્રોબ્લેમ. તરત જ પાછું આફ્રિકા જવાનું છે અને બહુ હેક્ટિક ટ્રીપ છે. સો એ વિકલ્પ આપી ગયો. મેં કીધું ધીસ વે આઈ કેનોટ લીવ. આ 68 યર પછી કાં તો મને મુક્ત કરો, કારણ કે આઈ એમ સો હેપી વેદની આવશે તો સારું. સી યુ ટેલ મી, સૂર્યોદય થાય એને આપણે કઈ રીતે બોલી શકીએ ગુજરાતીમાં જ? સૂર્યનો ઉદય થયો, સૂર્ય ઉગ્યો, સૂર્ય આવ્યો, સૂર્ય નીકળ્યો. આપણે કહીએ ઓ સૂર્ય હજી નીકળ્યો નથી, ઓ સૂર્ય નીકળ્યો. હવે જો સૂર્યોદય, સૂર્ય નીકળ્યો. સૂર્ય કેન્સલ કરો. ઉદય એટલે નીકળવું. વાવ! જ્ઞાનીને તો મજા પડે કે આ ઉદય આવ્યો વેદનીયનો, એટલે મારી આત્માની સત્તામાં જે પડેલું હતું એ નીકળે છે. તો આવો ચાન્સ કોણ ન લે? ત્યારે અજ્ઞાની થાય કે મને વેદના નહીં આવે, વેદના આવે, એના કેટલા તો પ્રિકોશન્સ લે. કાંઈ ન હોય એની દવાઓ લેવા લાગે. કેટલાક તો એ જ થાય એટલે મેટફોર્મ વોટ ઇઝ ઇટ કોલ્ડ? હા, એ લઈ જ લે કે કોઈ વાર ડાયાબિટીસ આવશે તો એવી રીતે. અને વજન બી ઘટે, પણ દે ડોન્ટ નો થોડા ટાઈમ સુધીના વજન ઘટે, પછી કઈ જ એની અસર ન થાય. રાઈટ રિયા? અને મેં તો 2005માં સ્ટાર્ટ કરેલું, એટલે મેટફોર્મ તો કાંઈ નહીં, મમરા ખાઉં કે એ ખાઉં કંઈ ફરક પડતો નથી એનાથી. પછી એની ટુ ગો હાયર હાયર હાયર. ઓઝેમ્પિક પર જવું પડે, મંજારો પર જવું પડે, આગળ. અને મંજોરાની પણ અસર હવે થોડી ઢીલી થવા લાગી, એટલે હવે જે નવું શોધાશે એમાં જઈશ. તો જ્યાં અજ્ઞાની રોગ નહીં આવે, રોગ ના આવે માટે પહેલાંથી પ્રિકોશન કરે, એવું જ્ઞાની આ બી ઈચ્છા થઈ જાય, પણ સહેજે જ વેદનીય કર્મનો ઉદય આવે તો જ્ઞાની સૂર્યોદય નથી બોલતા, જ્ઞાની બોલે છે સૂર્ય નીકળ્યો. જો સમપરિણામે આ ભોગવે તો નવું તો જશે નહીં અને જૂનું ચાલ્યું જશે. સી ધ હોલ દ્રષ્ટિકોણ. તો મારામાં થતું નથી કંઈ, અને એનો કોઈ પ્રભાવ મારી ભાવદશા પર નથી. બે ચીજ. મારામાં નથી થયું, આ સમજો પેન છે તો આ મારામાં નથી, એ ક્લેરિટી હોવી જોઈએ. તમે ઉપચાર કરો, સંભાળ રાખો, જે કરવું હોય તે કરો, પણ એટલું સમજી લેજો એ મારામાં કાંઈ નથી થયું. શરીર એ વેદનાની મૂર્તિ છે શરીરમાંથી, અને એનો કોઈ પ્રભાવ મારી ચિત્ત દશા પર હોય નહીં, કારણ કે મારી પાસે ઉત્કૃષ્ટ અવલંબન છે. મને આત્મા જ એક સેપરેટ આત્મા જ આપી રાખ્યો છે કૃપાદેવે, તે તો પ્રભુએ આપ્યો કે આમાં જ રાખજે. પણ કોઈ વાર એમાં બી તું વિચલિત થઈ ગયો તો છેલ્લામાં છેલ્લું સ્થાન છે મારી મુખ મુદ્રા. એનાથી નીચે તો તારે નહીં જ જવાનું, એનાથી ઉતારવાનું નહીં. શરીર ઉપર તારી દ્રષ્ટિ ન થવી જોઈએ, આત્મદ્રષ્ટિ જ રહેવી જોઈએ. પણ ક્યાંક તારો ઉદય એટલો બધો તીવ્ર હોય તો વધારે મારા પર દ્રષ્ટિ, એમ ગુરુ કહે છે. પણ શરીર પર સુધી તો ઉતરવી નહીં જોઈએ. વેરી સિમ્પલ. અરે વસ્ત્ર મેલું થયું તો હું મેલું થયું એવું થોડી બોલે છે. વસ્ત્ર ફાટી ગયું, સો ક્લિયર, વસ્ત્ર ફાટી ગયું છે. હું ફાટી ગયો તમને થતું નથી. એક 7 દિવસ ખાલી પ્રયોગ કરશો,
મને આ વખતે પરાવર્તના પહેલાં એક 15 મિનિટનો ધ્યાન પ્રયોગ કરાવવાની ઈચ્છા છે, પણ હવે જોઈએ શું એ છે. સો સ્ટોપ સાધના કરાવી છે પેલી. ઇટ્સ ઓલ 13 to 15 minutes, not more. You don't need more. So what I was saying કે તે 5-7 દિવસ આ પ્રયોગ કરો અને ખાલી કપડાં ઉતારો સાંજના. આરોને તો સાંજના એની માએ ટેવ પાડી છે કે શાવર લેવાનું, નાઇટ એમાં જવાનું ને પછી બિચારો થાકીને ઠૂસ થઈ ગયો હોય ને આંખ એની બંધ થઈ હોય તો પણ નાવા તો ચાલ્યો જ જાય. એની માએ એવું ઘુસાડી દીધું છે કે બધું જમ્સ અને અત્યારના ડ્રામામાં કંઈક એન્યુઅલ કોન્સર્ટમાં જમ બન્યો છે. કેન યુ ઇમેજિન કેવા રોલ આપવા. અને એના બીજા ભાઈને રોલ એ છે કે હી હેઝ ટુ રિમૂવ ધ જમ્સ. એટલે સ્ટેજ પર એને ઘસડીને બહાર લાવશે. પણ જમનો ડ્રેસ વધારે સારો છે. But it's unfortunately it is on 27th. Can you come one day from Africa? Ask ધર્મેશભાઈ કે હજી ફિક્સ બી નથી થયું ને બધું, એટલે you can make that change. So one day I can come back and then go again, which I'll never do. If I cannot do that, then how can I come for Gorilla? $1,500. Do you think I'll ever come? અને ને તો એ પૈસા બચાવીને એક દિવસ ન આવી જાઓ અહીંયા. વસ્ત્ર કાઢો ત્યારે હું નીકળતો નથી, હું મેલો થયો નથી. કેટલું સહજતાથી રહે છે, એવું શરીર સાથે સહજતાથી રહે છે કે શરીર થોડું ડેમેજ થયું, હું ડેમેજ નથી થયું. શરીરમાં પીડા બધી મને નથી વધી. આ જુઓ કોઠારીનું ભેદનાન તો જો, શરીર જાડું થયું છે, હું નહીં. અમારા વચ્ચે 10 કિલોનો તો ફેર છે. અને આથી તો હું બીજા વધારે નિયમ સ્ટાર્ટ કરું છું. આફ્રિકા કોન્ટિનેન્ટમાં ઉતરતા પહેલાં મેં નેમીને કીધું છે વધારે નિયમ લઈને હું ઉતરું છું. આપણે આપણું સત્વ ન વધારીએ તો બીજાને શું સત્વ આપી શકીએ. એટલે મેં કીધું કે બિફોર વી સિટ ઇન ધ ફ્લાઇટ 1 વીક તો પ્રેક્ટિસ કરી લે એન્ડ દેન વી ગો અહેડ. ત્યારે અમે એમ નથી કહેતા કે શરીર જાડું થાય છે, હું નથી થતો, શરીર ભિન્ન છે. તો ભાઈ તારે કોઈ દવા દારૂ તો આમ જ બનશે, પણ દવા પણ નહીં. એટલે આ સમજવાની જરૂર છે કે ભિન્નતા અને સંભાળનું બેલેન્સ હોવું જોઈએ. અને એમાં પણ પાછું વેદનીય કર્મ આવી જાય તો ઓર બેલેન્સ હોવું જોઈએ આત્મામાં જ. આત્મભાવમાં જ રહેવાની મુખ્યતા હોવી જોઈએ. અરે પૂતગલમાં કંઈ બી થાય, પણ પૂતગલ સ્વતંત્ર દ્રવ્ય છે, સાવ તારાથી ભિન્ન છે, સંયોગ સંબંધે છે. કોઈ માણસ કોઈ બાળકને ધમકાવતો હોય, આપણે જોઈએ કોઈ બોલીએ બી કે ન ધમકાવો ને કે બહુ, પણ આપણે દુઃખ નહીં થાય કારણ કે મારું બાળક નથી. રિપોર્ટર બની જાઓ, પ્રેસ રિપોર્ટર. એની તો હજી કેવી રાજકોટની વાત મારે કરવી નથી કે કરું કરવી વોટ ફગેટ ઇટ. પણ રિપોર્ટર કોઈ પ્રસંગનું ઉદ્ઘાટન હોય એ પ્રસંગે પહોંચી જાય, પણ એને કંઈ હર્ષ ન થાય. એ તટસ્થપણે રિપોર્ટિંગ કરે. કોઈ અકસ્માતનો પ્રસંગ બન્યો હોય, એક્સિડન્ટ, તો ત્યાં પહોંચી જાય, પણ ત્યાં રડવું ના આવે. તટસ્થ રિપોર્ટિંગ. તારું જ્ઞાન તટસ્થ રિપોર્ટિંગ કરે. શરીરના ઉપલા ભાગમાં હમણાં આમ સ્થિતિ છે, શરીરના વચલા ભાગમાં હમણાં આમ સ્થિતિ છે. તટસ્થ રિપોર્ટિંગ. સો યુ નો કે જરાક પણ કોઈ ક્રેક હોય કે જ્યાંથી મોં ઉત્પન્ન થઈ જાય એ ભરવાનું, પહેલાં એ ભરવાનું. સો મને ખાલી આજનો વિકલ્પ આવી ગયો કે હું નહીં કરું. ઓફકોર્સ રેકોર્ડેડ કાંઈ મૂકી શકો કે નેમીજી લઈ લે, આટલો વિકલ્પ આપ્યો. મેં કીધું આ મારી દશા બગાડે છે આવી રીતે. કારણ કે હવે શરીર છે અને શરીર તો પ્રત્યક્ષ વેદનાની મૂર્તિ છે, કાંઈ ને કાંઈ. તો યુ સી ટુ ઇટ. મેં કીધું આવું જ સેમ આફ્રિકામાં થાય તો હી વિલ ટેક ઓવર. એ કહે કે આઈ વિલ ટેક ઓવર, તમે વિકલ્પ રહિત રહો બાપા. મેં તો તું મને પ્રોમિસ આપતો હોય તો આજથી હું એ વિકલ્પ બી છોડી દઉં. Because of one organization, we have to, my program becomes organized.
મને મારી પ્રોબ્લેમ નથી કે મારું ત્યાં શું થશે, પણ ત્યાં 9-10 સત્સંગ ગોઠવાયેલા, સાવ નવું ક્રાઉડ, અને કેટલા માર્ગે આવી શકે. અને હું વેદના વખતે મારું એક જ કર્તવ્ય હોવું જોઈએ, આત્મભાવમાં સ્થિર રહેવું, નથિંગ એલ્સ. એટલે મેં જવાબદારી ટ્રાન્સફર કરી કે તું તૈયાર રહેજે, કોઈક વાર મારા પેન બહુ વધી ગયું, હું ન બોલી શકું તો યુ વિલ ટેક ઓવર. તો કે આઈ વિલ ટેક ઓવર. બસ તો પછી આજે હું મુક્ત થઈ ગયો. મેં કહ્યું મને મારા આત્મા માન શરીર ઉપર દ્રષ્ટિ ન થાય એવી દ્રષ્ટિ કેળવી, તો હવે પ્રોગ્રામ ઉપર દ્રષ્ટિ જાય છે. મેં તો આઈ કાન્ટ, માય આત્મા કાન્ટ બેર ધીસ બિકોઝ માય ગુરુ ઓનલી વોન્ટ્સ મી ઇન અ સ્ટેટ ઓફ સમાધિ. આખા 5 કોન્ટિનેન્ટમાં ધર્મ જાય કે ન જાય, માય ગુરુ વોન્ટ્સ માય સમાધિ ઓનલી, એન્ડ આઈ વોન્ટ ટુ ગીવ હિમ વોટ હી વોન્ટ્સ. સો એવરીથિંગ એલ્સ ઇઝ સેકન્ડરી ફોર મી. ઓફકોર્સ જવાબદારી લીધી હોય એટલે ટીલ તમે કોઈને સોંપો ને ત્યાં સુધી તો તમને એ વિકલ્પ રાખવો એ ધર્મ બની જાય. પણ મારી દશા હું શું કામ બગાડું, એના કરતાં એને આપી દઉં. સો તટસ્થ રિપોર્ટરની જેમ, અને અગ્નિમાં આગ લાગે, ઝૂંપડીમાં આગ લાગે, ઝૂંપડી છે અને એમાં આગ લાગે તો ઓફકોર્સ ઝૂંપડી બળી જવાની, પણ એની અંદર રહેલા આકાશને કંઈ નથી થતું. હું આકાશ છું, હું અમૂર્ત તત્વ છું, હું શુદ્ધાત્મા છું, હું જ્ઞાનાનંદ સ્વરૂપી છું, અને પાછું હું શાશ્વત છું. એટલે મૃત્યુ બી આવે તો શું વાંધો છે, જ્યારે હું તો શાશ્વત જ છું. અને વેદના આવે તો બી શું છે, કારણ કે હું આનંદ સ્વરૂપી જ છું. અવિનાશી ને આનંદ, અવિનાશી ફોર મૃત્યુ, આનંદ ફોર વેદના રોગ. એટલે બંનેમાં શું કામ ચલિત થાય જ્ઞાની? ઉદાસીન જ રહે. પાપનો ઉદય આવે કે પુણ્યનો ઉદય આવે. પહેલાંના જમાનામાં લગ્ન પ્રસંગે જાય તો બીજા પાસે દાગીના લે કે આ પ્રસંગ માટે પહેરવા માટે આપશો, અને પહેલાં લોકો બી આપે, જાણતા હોય, પહેચાનવાળા હોય. અને હવે તો કોઈ માંગે બી નહીં, કોઈ આપતું બી નથી, વોટ એવર. પણ પહેલાં એવું રહેતું. અને પછી પહેરે અને બહુ સારા દેખાય, આમ રૂઆબ ઠસ્સો. પણ કોઈ જેવા વખાણ કરે ને એટલે સ્માઇલ તો કરે જ, પણ અંદર એને થાય કે આમાં સ્માઇલ કરવા જેવું શું છે, મને તો ખબર છે કે મારી વસ્તુ નથી, પારકી છે. બસ એક્ઝેક્ટલી આવું પુણ્યના ઉદયમાં જ્ઞાનીને થાય. ઓહો, આટલી બધી તાલીઓ પડી, પણ આ તો બધી પારકી છે, આ તો મારા પુણ્યોદયને છે. અને પુણ્યોદયને મારે કોઈ સંબંધ નથી, તો એમાં મારે શું ખુશ થવાનું? હમણાં જરાક ઉદય બદલાય તો 5 જણ બેઠા હશે, બાકી કોઈ નહીં. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? 6 ખંડ જેવી પુણ્યાય ચક્રવર્તી ભરતને, અને દ્રષ્ટિ અખંડ પર. 6 ખંડનું એડમિનિસ્ટ્રેશન કરે. એ વિચાર જેમ આમાં કીધું કે ગુરુ સ્વામીજી, રામકૃષ્ણ મઠના સ્વામીજી બોલ્યા કે આ વિરલ સંત છે, કારણ કે વેપાર કરતાં કરતાં એવી ઉચ્ચ આત્માવસ્થા પ્રાપ્ત. ગુફાને વનમાં હોત તો એક સામાન્ય જ્ઞાની હોત, વિરલ ન હોત. પણ ઘરમાં કર્યું એટલે એ વિરલ બને. મને હવે આ કંઈ ન સાંભળેલી વાત મેં કેટલી વખત કરી હશે આ વાત, પણ મને તે વખતે એકદમ ટચ કરી ગઈ કે આ પોઈન્ટ તો આપણે લક્ષમાં જ ન રહ્યો કે આ બધાની વચ્ચે તો તમે સેવાના કાર્યમાં તો શુભ ભાવમાં જ છો, આ તો અશુભ પ્રવૃત્તિ વખતે કર્યું છે. અને પાછો એવો જે સ્વચ્છતાનો આગ્રહી હોય ને, એને કપડા ઉપર કેસરના છાંટના લાગ્યા કે કીચડના, એને બંને વોશ કરવા. બિકોઝ મારે આ ક્લીન જોઈએ. પછી પેલું છાંટના કેસરના છાંટનાનું હોય કે કાદવનું હોય, આઈ વિલ નોટ લાઈક વેરિંગ ઇટ. તો આ તો એવા શુદ્ધતાના આગ્રહી કે શુભ બી નહીં જોઈએ, અશુભ બી નહીં જોઈએ. અરે માન વેપાર તો તમે લોકો, મેં તો કર્યો નથી, મને ખબર નથી, પણ જે કરતા હોય અને આવું સીઝ ફાયર, નોન સીઝ ફાયર, સીઝ ફાયર, નોન સીઝ ફાયર,
એમાં તમને એમ થાય કે બધી સાધના હમણાં બાજુ પર મૂકી દે 2 વીક, કારણ કે આ 2 વીક જ કંઈક સ્થિરતા છે. ઓર મે બી આઈ ડોન્ટ નો આજે કે કાલે if the talks fail, things become different. If they take time for the talks and all, so things are different. ફર્સ્ટ ટાઈમ તમને લોકોની ઈચ્છા થઈ હશે કે ચાલો આપણે કેવલના હોત ને તો સ્થિર કમાની થાત. ફર્સ્ટ ટાઈમ તમને લોકોની ઈચ્છા થઈ હશે. ખબર જ નથી પડતી સવારના આમ સાંજના આમ લેવું ન લેવું, મૂકવું કરવું, શું કંઈ સમજ નથી પડતી તમને. ફર્સ્ટ ટાઈમ એમ લાગે કે એક માણસ કેટલાના પ્રારબ્ધ, એટલે પાવરફુલ તો છે જ. પણ આઈ થિંક તમે એમને વોટ નથી આપ્યો સ્નેહલભાઈ, તમે આપ્યો છે, તમારા વેવાએ તો આપ્યો છે. એ આખું બ્લેમ બી એના ઉપર લે છે કે આ બધું, આ જગતની બધી જ અશાંતિનું કારણ હું, આ જગતની આખી ક્રાઇસિસનું કારણ હું, કારણ કે મેં વોટ આપ્યો છે. પણ તમારું ચાલ્યું બી નહીં ને, આમ તમારા વોટને બી કે ચાલ્યું નહીં. તો પુણ્યનો ઉદય આવે તો કે આ તો પારકી ચીજ છે, એમાં શું ખુશ થવાનું? મારા દાગીના હોત તો ખુશ થવાનું, મારા ગુનો હોત તો ખુશ થવાનું. આ પુણ્ય ના હોય એમાં શું ખુશ થવાનું? કેવી જ્ઞાનીની દ્રષ્ટિ. એવી રીતે પાપોદયમાં પાછી, પાપોદયમાં બી કાંઈ બી બાપ છોકરાને પરણાવે. કોઈ બાપ છે અહીંયા જેને છોકરાને પરણાવ્યો હોય? હાથ ઊંચા કરો. પછી એવું થોડું, હવે કંઈ હલતા નહીં પણ મનમાં સમજી લેજો, થોડો થોડો બાયડીનો થતો એવું લાગે છે. ડોન્ટ બધા પોતપોતાની રીતે મનમાં સમજી લો કે બાયડીએ કીધું કે બસ હવે બાપા આફ્રિકા જાય ત્યારે અમારે વેકેશન પર જવું, પણ કમાની જ નથી ને વેકેશન પર જવું છે. તો આપણે લાગે કે થોડો થોડો બાયડીનો થતો જાય. એક્ઝેક્ટલી કર્મનો ઉદય આવે અને તારી આત્માની વૃત્તિઓ ત્યાં ઢલ્યા કરે તો એમ કહેવાય ને કે આ તો ચાલો કર્મનો થઈ ગયો છે. વિવાહ જડનો સંયોગ કે કોઈ વેદનીય આદિ કર્મનો ઉદય, તો તું વેદનીયનો છે કે આત્મનીય છે? વૃત્તિને પૂછવાનું કે અરે તું આ ઘરની છે, તું પાછો એના તરફ શેનું ઢલે છે? એટલે પાપનો ઉદય આવે. અરે ઘાણીમાં પીલાય, ઘાણીમાં પીલાતા પણ આત્મ ભાવના ભાવતા ભાવતા મોક્ષ પામજો. આજે તો મેં બહુ યાદ કર્યું, બિકોઝ એવું પેલું શૂટિંગ પેન થાય એન્ડ ઇટ ઇઝ ઓલ ફર્સ્ટ ટાઈમ. આને તો એ સ્વભાવ છે, એટલે એનું જે દિવસ કમર ન દુખે ને એ દિવસ એમ થાય કે કંઈક બરાબર નથી લાગતું. every time. So getting up is very different, walking is so different, everything you need to be conscious about it. અને આટલી તો દવા ખાઉં છું, એમાં પાછી બીજી દવા. So for me everything is very new and I'm ready to tolerate it with સમતા ભાવ. બસ આ વિકલ્પ ગયો. હવે તો પરાવર્તનામાં તે કહી દીધું કે તમારી તબિયત સારી નહીં હોય તું લઈ લેશે. આફ્રિકામાં એને કીધું છે કે તબિયત સારી નહીં હોય તો હું લઈ લે. મુક્ત થઈ ગયો. આત્મા અને આત્મા સિવાય બીજું કંઈ નહીં. પણ આ વિકલ્પ આવ્યો તો એટલું ખોટું થઈ ગયું હતું. વોટ એવર. તો પુણ્યનો ઉદય હોય કે પાપનો ઉદય હોય, જ્ઞાની એમાં માત્ર સ્વસ્થ રહે છે, સ્થિર રહે છે. સ્વમાં વૃત્તિ રહેવું, સ્થિર રહેવું એટલે સ્વસ્થ. તમે ટ્રેનમાં જતા હો, એટલે વર્ષો પહેલાંનું યાદ રાખો. તમે ટ્રેનમાં જતા હો, એમાં તમારી સવારનો ટાઈમ થયો, તમે ઉઠ્યા અને તાવ કાયમ ઠાનેનમ મોનેનમ જાનેનમ અપ્પાનમ બોસીરામે એક જગ્યાએ બેસીને મેડિટેશન કરતા હો. એ તો આપણે બધું કરવાનું તો કરવાનું જ આવે ટ્રેન. તમે હરતા ફરતા, તમે ચાલતા ચાલતા મેડિટેશન કર્યું કે તમે સ્થિરતામાં મેડિટેશન કર્યું? તમને ખ્યાલ આવે છે? આ ક્વેશ્ચન છે. તમે તાવ કાયમ ઠાણેનમ મોનેનમ અપ્પાનમ બોસીરામી કરી અને કાયોત્સર્ગમાં લીન રહ્યા કે તમે ચાલતા ચાલતા કાયોત્સર્ગ કર્યું? તો કે બાપા સંયોગ દ્રષ્ટિએ જોઈએ તો વી આર મૂવિંગ, સ્વભાવ દ્રષ્ટિએ જોઈએ તો સ્થિર.
આ તો એના જેવી વાત છે. કોઈ પણ ઉદય આવે, કંઈ આંચ, સ્વ પ્રત્યેની વૃત્તિમાં આંચ ના આવે. એ છેલ્લા 44 દિવસનો આખો નાટ્ય પ્રયોગ હતો. છેલ્લા 44 દિવસ રાજકોટમાં એન્ટર થયા. પ્રભુ તો બધું જ જાણતા હતા કે બસ હવે આ છેલ્લા 45 દિવસમાં બધું ક્લોઝ કરવાનું. પણ ધ બસ્ટ ટ્રેજિક સીન વોઝ, ચૈત્રવત ચોથથી શરદી થઈ ગયેલી અને પાંચમે, એટલે હું રાજકોટ હોઉં પણ ચૈત્રવત ચોથથી આઈ ડોન્ટ ઈટ એની આઈસ્ક્રીમ ઓર મીઠાઈ ઓર મોડું મીઠ ટિલ છઠ વોટ એવર. મને બહુ ટોણા મારે કે પૂતગલમાં ભેદ રાખો, એને જ્ઞાની કેવી રીતે કહેવાય. મને કે તમે ભાત ખાઓ છો અને આઈસ્ક્રીમ નથી ખાતા, એટલે એમ કે તો તમને પૂતગલમાં પણ ભેદ વર્તે છે. ના ના, આઈસ્ક્રીમ ને ભાત બધું એક જ છે. પણ બધું એ ગમે તે કે ચૈત્રવત પાંચમ પ્રભુને શરદી થયેલી, ચૈત્રવત પાંચમથી બંધ, ચૈત્રવત પાંચમ ચોથથી બંધ, અને શરદી વધતી ગયેલી, ના વીકનેસ વધતી ગઈ. સવારના એવરીથિંગ વોઝ બિકમિંગ ગુડ. તો માને, પત્નીને, ભાઈને, બધાને પાછી આશા બંધાઈ કે ઇઝ રિકવરી, અને હવે તો ધીમે ધીમે હિલ કમ આઉટ ઓફ ઇટ. અને પેલું દૂધ પીધું ને કે હવે કાઉચ પર એક શિફ્ટ કરો અને કે હવે માને ઠીક રાખજે, હું મારા આત્મ સ્વરૂપમાં લીન. પણ હું ન્યૂ કે આત્મ સ્વરૂપમાં લીન મીન્સ નેવર ટુ કમ બેક. અને સ્વજન હોય, પ્રેમી ભક્તો હોય તો વધારે આશા મારે. ડૉક્ટર હોય તો એને હજી ખ્યાલ આવી જાય કે વોટ્સ હેપનિંગ, પણ અહીંયા આશા રહે. સો દેટ વોઝ મીન્સ first time in my life I experienced a panic attack during the drama, and I told him મને હમણાં રાજકોટથી લઈ જતો બહાર, કે બાપા કશું નીકળાશે નહીં, યુ હેવ ટુ સ્પીક ટુમોરો, યુ કેન નોટ, રંગમાં ભંગ નહીં પડે તો તમે બસ તમારા આત્મભાવમાં સ્થિર રહેવાનું કોશિશ કરો. પણ એ સીન વખતે ઇટ વોઝ સો નાઇસલી ડિપિક્ટેડ. પણ પછી મેં મારા મનને સમજાવ્યું કે સમાધિ મરણ છે, તું મરણ ઉપર ફોકસ નહીં કર, સમાધિ ઉપર ફોકસ કર. And then I changed my focus from મરણ ટુ, પેલું પ્રેમી ભક્ત પણ છું ને સાધકની સાથે. સાધકને સમાધિ ગમે અને પ્રેમી ભક્તિને મરણ ન ગમે. So then I shifted my attention, then everything. So પૂર્વ કર્મનો ઉદય, અરે કેટલી સરસ ચીજ છે આ વેદનીય કર્મનો ઉદય, તો કેટલી સરસ ચીજ છે. બિકોઝ આમ સીધો મોં છૂટતો નથી દેહનો. વેદના આવે ત્યારે યુ ડોન્ટ વોન્ટ ટુ ડુ કર્મબંધ, રાઈટ? નોબડી વોન્ટ્સ ટુ ડુ. એટલે તમે વધારે આત્મભાવની કોશિશ કરો તો મોં નાશ કરવાની તક મળી, આત્મામાં વધારે સ્થિર રહેવાની તક મળી. પૂર્વ જે કર્મ હતા સત્તામાં આત્મા સાથે હતા તે ઉદિત થયા તો એ નીકળી ગયા. એકચ્યુઅલી તો ફાયદા છે. અને હવે જાગૃત છું એટલે નવા બંધાતા બી નથી. યુ આર સીઈંગ ધીસ. જ્ઞાની માટે વેદનીય, he doesn't want to use આશાતા over here. વેદનીય કર્મ જ લખ્યું કે ઇટ ઇઝ લાઈક એન અલાર્મ, તમને જગાડવા આવ્યું છે. ઓ ભાઈ સાહેબ, કેન્સર હો હે, ફર્સ્ટ સ્ટેજ છે, ફોર્થ સ્ટેજ છે, તને આ થયું છે, તું આ નથી, આ તો શરીર છે, શરીર તો વેદનાની મૂર્તિ, દુઃખનું કારણ દેહ. એમ શરૂઆતમાં જ્ઞાની સમજાવશે કે આત્મામાં દ્રષ્ટિ હોય તો દુઃખ જ નથી, આ દેહ, એટલે દેહ જ દુઃખનું કારણ છે. દેહ જો વેદનાની મૂર્તિ છે, દેહ રોગ જરાનું ધામ છે, રોગ મલ મૂત્ર ની ખાંડ છે, દેહ જ મોકાણ છે. આત્મા સારી ચીજ છે, દેહ નહીં. દેહ આ તો એકદમ બાલ મંદિર માટે છે. અમારે અકીરાને કેવું હોય તો મેં એક વખત કીધું કે વોન્ટ ટુ હેવ લંચ વિથ બાપા, તો જવાબ જ ના આપે. બધું કેમ, કંઈક ના બોલવી હોય તો, અને હા બોલવું હોય તો. મને કે પણ લંચ સમજતી જ નથી, મમ્મમ તો બોલો. એટલે પછી મેં વોન્ટ ટુ હેવ મમ્મમ વિથ બાપા, તરત આવી બેસી જ જાય બરાબર મારી બાજુમાં લેફ્ટ સાઈડ પર નેમીની સીટ છે. પણ અકીરા આવે ત્યારે નેમીએ પણ બાજુમાં બેસવાનું, બરાબર ગોઠવા જાય ને બાપા સાથે શું કરે,
તમને તો લંચ આવડે છે ને, એને નથી આવડતું. આફ્રિકાની એક વાત કહું, હવે હું એકદમ આફ્રિકાના આંગણે છું એટલે આફ્રિકાની વાત કરું તો પેલા ક્રિશ્ચિયન મિશનરીઝ ફ્રોમ યુરોપ, સ્પેશિયલી ફ્રોમ સ્પેન, they went to Africa to spread Christianity અને બધું બોધ આપતા ભગવાનને પ્રાર્થના કરવાની અને એ ઉપદેશ આપવા માટે એને એક એ પાદરી જે હતા ફાધર પ્રીચર, તો એને એમ થયું કે પહેલાં હું નરકની વાત કરું અને આવી નરકમાંથી બચવું હોય તો જીસસ પાસે પ્રાર્થના કરો. તો કે એ માટે આઈ હેવ ટુ મેક નરક બિહામનું. પણ ગમે તેટલું તમે મોડે બોલો પણ વોટ યુ સી વિથ યોર આઈઝ એની અસર વધારે જ થાય. એટલે એને બિચારાએ સરસ સરસ ચિત્ર બનાવ્યા. બોલો એઆઈ નહોતું તે વખતે, ને તો તમે તો નરકમાં મોકલીને કોઈને પાછા બહાર કાઢો નરક વાત, એવું છે તમારું એઆઈ. તો નરકના મોટા મોટા ચિત્ર બનાવ્યા અને એકદમ બિહામના ચિત્ર કે આમ તલે છે ને આ કરે છે ને એવી. અને પછી એના બધા જે આફ્રિકન સ્ટુડન્ટ્સ હતા એને બતાવ્યા અને એમ કે આમાં તો ક્લીન બોલ્ડ થઈ જશે અને પછી હું જે કહીશ ને કે જીસસને પ્રાર્થના કરો કે આવું હેલ આપને ન થાય, દે અગ્રી. ટુ ઇઝ એસ્ટોનિશમેન્ટ. આટલા બધા ચિત્ર બતાડ્યા, આટલા બધા દ્રશ્ય બતાવ્યા, ડરવાની તો વાત નહીં, અંદર અંદર એ લોકો હસતા હતા. એટલે એક છોકરાને પૂછ્યું કે આન્ટ યુ સ્કેર્ડ ઓફ હેલ, આની કોઈ અસર એને પૂછ્યું, એન્ડ ઓન ટોપ યુ આર એન્જોયિંગ ધ હોલ થિંગ, આર યુ અન્ડરસ્ટેન્ડિંગ ઓર નોટ અન્ડરસ્ટેન્ડિંગ? તો કે વી આર પ્રોપરલી અન્ડરસ્ટેન્ડિંગ. સી આમાં ચિત્રમાં જેટલા છે ને બધા ધોળિયાઓ જ છે નરક. એને પિક્ચર્સ બનાવ્યા હશે સ્પેનમાં, ધોળિયાઓ છે એટલે વ્હાઇટ્સ. એટલે કે જો નરકમાં એક પણ બ્લેક દેખાતો નથી. તમે જેને ઉપદેશ આપવાનો હોય ને એ લેવલ પર એ ભાષા એ પદ્ધતિ હોવી જોઈએ. એટલે જો 4 અનુયોગ છે, બધાની પદ્ધતિ અલગ છે. ચરના અનુયોગ કે છે પર સ્ત્રી પ્રત્યેનું વલણ એ મોટામાં મોટું પાપ છે. સ્વસ્ત્રીમાં સંતુષ્ટ રહેવા. પછી થોડી ભૂમિકા વધશે એટલે કે સ્વસ્ત્રીમાં પણ સંયમ, અને પછી જેમ જેમ આગળ વધે દ્રવ્યનું યોગની ભૂમિકા આવશે એટલે કે તું તારા શરીરને ભોગવી શક્યો નથી અને તું તારા રાગને પણ ભોગવતો નથી, ક્યાંથી પરસ્ત્રીને ભોગવવાનો છે? હવે જો હમણાં તમને આ આપે તો એક બાજુ પરસ્ત્રીને ભોગવ્યા જ કરશો અને બીજી બાજુ આત્માની શિબિરો એટેન્ડ કર્યા કરશો. ભૂમિકા જ નથી. તને મમ્મમ જ કહેવું પડશે કે બસ આ 5-7 વ્યસનનો ત્યાગ કર, બસ તારું મોક્ષ થઈ જશે. તારે કોઈ વેદનાની જરૂર નથી, તારે કોઈ સમયસારની જરૂર નથી, તું 7 વ્યસનનો ત્યાગ કર, કારણ કે તારી ભૂમિકા જ એ છે. ચનાનું યોગ કહે છે જોઈને ચાલો કીડી મરી ન જાય, પાપ લાગશે. કીડી મરવી ન જોઈએ. દ્રવ્યનું યોગ કે પણ મરણ તો કોઈ આત્માનું નથી. કીડી હોય કે હાથી હોય કે તું હોય, આત્મા તો શાશ્વત છે. અને પછી સેકન્ડ, તું એને બચાવી બી ન શકે ને તું મારી બી ન શકે. એક દ્રવ્ય બીજા દ્રવ્ય હમણાં કહેતો. એટલે અનુયોગ બી કેટલા સરસ કે ભૂમિકા ભેદે જુદી જુદી પદ્ધતિથી તને તત્વ તરફ લઈ જાય. અને 4 અનુયોગ જેમાં સમાય છે સદગુરુ એ જાણે કે એની ભૂમિકા હવે ભેદનારની છે. આની ભૂમિકા 7 વ્યસન ત્યાગ પૂરતી છે. પેલા સાઈરામ દવે મને ત્યાં મળ્યા રાજકોટમાં, 2 વખત આવ્યા. એ કે મેં પેલું કૃપાદેવનું પદ ગાયું. એમ કે એટલો ઉલ્લાસમાં પાછો ગયો. તો મેં કહ્યું મારે કાંઈ કરવું છે? તો કે મેં 7 અભક્ષમાંથી 3 અભક્ષ છોડી દીધા, મધ, માખણ અને અંજીર. મધ, માખણ, વોટ એવર ઇઝ અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ એ, પણ એમ કે એ મેં છોડી દીધા. બસ કૃપાદેવનું એકવાર ગાન કર્યું એ શરીરમાં આ જાય નહીં. રૂડા જીવોનું જ કલ્યાણ થવાનું છે. ગમે તેવા તમને પુણ્યોદયથી સત્પુરુષ મળ્યા હોય, અધમ જીવ અધમ જ રહે છે. રૂડા જીવ જ આમ ટેક ઓફ કરી દે છે.
કે એને એવો રનવે મળ્યો કે હવે જો મહેનત નહીં કરું હું રહી જઈશ પાછળ. અલ્પ લઘુ શંકા જેટલો દોષમાં 2500 વર્ષનું પરિભ્રમણ, એમાં તો કેટલી ઉચ્ચ આત્મદશા, એમાં 25 તો મારું તો ભૂખા વળી જશે. અરે મોતી હાથમાં છે ત્યાં સુધી કિંમતી સમુદ્રમાં પડી ગયો, પેસિફિક ઓશનમાં. હવે આ અવસર ગયો એટલે ભૂલી જાઓ. રખટપટ્ટી છે આ પુરુષ મળ્યો. એટલે બહુ સુંદર શબ્દ જ્ઞાની અહીંયા જે અબાધ જ્ઞાન યોગ લખ્યો છે. અબાધ જ્ઞાન યોગ જેને વર્તે છે એને જ્ઞાન યોગી કહેવાય. અને શાસ્ત્રમાં એના માટે શબ્દ છે જ્ઞાન બલી. કે દેહ ભાવ તો નથી રહ્યો, દેહની ભિન્નતા તો વર્તે છે, પણ પરિશ, ઉપસર્ગ, વેદના કે મૃત્યુ, આ 4 વખતે તો બિલકુલ વિચલિત નહીં થાય. ભેદ તો વર્તે જ છે. પહેલાં કીધું કે દેહ બધા દુઃખનું કારણ છે, પછી કીધું દેહ શું, હવે તારી ભૂમિકા થોડી મેચ્યોર થઈ છે તો કીધું દેહ કંઈ દુઃખનું કારણ નથી, દેહની આસક્તિ કે એકત્વ દુઃખનું કારણ છે. એમ જ્ઞાની પણ સ્ટેપ વાઇઝ લઈ જાય છે. પહેલાં ખાલી દેહનું સનભંગુરતા ને અશુચિપણું ને એ બધું સમજાવીને એ કાઢે. પછી કે તું તો દેહ છે જ નહીં, એ સનભંગુર હોય કે શાશ્વત હોય, શું ફરક પડે છે? એકત્વ તોડાવે છે. પછી કહે છે પણ એમાં જ મમત્વ એ સર્વ દુઃખનું કારણ છે. એમ ધીમે ધીમે તો વાત આપણી જ્ઞાન બલીની સાથે. જ્ઞાન યોગ આટલું જ છે, દેહથી હું ભિન્ન છું એવું ભેદ જ્ઞાન, એ જ્ઞાન યોગ. અને એ જ્ઞાન યોગમાં વેદનાના પ્રસંગે અને મૃત્યુના પ્રસંગે પણ જે સ્થિર રહે એને કહેવાય જ્ઞાન બલી. શાસ્ત્રમાં એટલી બલવાન દશા છે કે પરિશ, ઉપસર્ગ, વેદના ને મૃત્યુ વખતે તો જ્ઞાની સીધી શિક્ષર જ મારતા હોય છે. ચિલ્લર પટ્ટી બી નહીં ને 4 બી નહીં, સીધી શિક્ષર. એટલો આત્માને ઊંચે ચડાવી દે ભાવ દશાને. આ પ્રસંગે તો ખાસ નોર્મલ તત્વચિંતનને તો ચાલતું જ હોય, નિધિધ્યાસન તો ચાલતું જ હોય, પણ વેદનાનો પ્રસંગ આવે એટલે ખુશ કે અહીંયા ટક્કર મારવા માટે બહુ ઘૂસવું પડશે અંદર, અને એવા ઘૂસી જશું કે બહાર નીકળશું જ નહીં. એટલે એને જ્ઞાન બલી કીધા. સારભૂત ઉપર દ્રષ્ટિ. અરે પેલું ઘેબર, મેં તો દાદાજીના દેહ વિલય પછી ઘેબર છોડી દીધું છે, કારણ કે એમને મને છેલ્લું ઘેબર આપ્યું હતું. કોઈ દિવસ ઘેબર લાવે નહીં, સુરતનું જ ઘેબર એટલું વખણાય તો કોણ મારવાડી ઘેબર લે? એ લાવે નહીં. એ જ વખતે એને શું સૂચ્યું કે ના, બાપા માટે બિકાનેરથી ઘેબર લઈ જા. અને મેં ખાધું બી, હમણાં મારી છૂટ હતી મીઠાઈને, તો મેં કીધું ખાધું. પછી તરત એમનું 7 દિવસમાં દેહ વિલય થયું હતું. મેં કીધું બસ એમને જે છેલ્લી આપી એ મારે કદી નથી. આઈ લવ એવરીવન ટુ મચ. આઈ ડોન્ટ નો ઇફ યુ ઓલ લવ મી ઓર નોટ. આઈ લવ. કાંઈ ને કાંઈ ઘટના બને તો કે ઘેબર જોઈશ એટલી વાર તો હું યાદ કરીશ ને કે દાદાજીને ભૂલાય નહીં મને. તો એ ઘેબરમાં છરી નાખો ને, અને પછી છરી બહાર કાઢો ને તો ઘી ને સાકરથી લથબથ હોય. બિકોઝ એ ઘેબર ઉપર છેલ્લું પ્રોસેસ હોય, પેલું ઘી ને સાકર ચાસણી નાખવાની, અને પછી એમાં છરી નાખીને કાઢો તો આમ છરીમાં પણ ઘી, છરીમાં પણ નહીં, છરી લથબથ હોય એકદમ ઘી અને સાકરથી. મૃત્યુ હોય એની જ ભાવમાં લથબથ થયેલી હોય, શાંતિ ને આનંદથી લથબથ ઘી ને સાકર એવી લથબથ હોય કે પછી વેદના આવે કે મૃત્યુ આવે. હું છેલ્લા 45 દિવસ લક્ષ્મણ રાખીને બોલું છું. રાજકોટમાં એન્ટર થયા અને 45 દિવસ જે શરીરનો ધર્મ જે રીતે બચાયો આખો, તો એ રીતે પણ વૃત્તિ નીચ ભાવમાં લથબથ ઘેબર ખાતા હતા. ઘેબર મેં રાજકોટમાં એક બી દિવસ પેંડા ખાધા નથી. ત્યાંના પેંડા વખણાય. શું સિયારામ જયારામ કે શું? જય સિયારામ. હા, જય સિયારામ. પણ આઈ હેવ નોટ ઈટ ધેમ. આ ભૂમિ પર હું નહીં ખાઉં. પછી કીધું પણ તમે તો ઘેબર ખાતા હતા, તમારી વૃત્તિ તો ઘેબરમાં જતી હતી.
અને એમ લગભગ તમે તો આત્માની મોજ કરતા હતા ને અમે બહારથી રડ્યા કરતા હતા કે કેટલું દુઃખ થતું હશે કેટલું, ને તમે તો મોજ કરતા હતા. એટલે જ્ઞાનીને જોવા માટે એક દ્રષ્ટિ જ જોઈશે, એક જ્ઞાન બલી છે. અને ઉદયોમાં જોવાની તો ઓર મજા આવે કે જે ઉદયના વિચારથી કલ્પનાથી આપણે વિચલિત થઈએ એ ઉદયમાં 100% પાસ. આખી જિંદગી વ્રત કર્યું, તપ કર્યું, જપ કર્યું, કેવા ગ્રંથો વાંચ્યા, કેવી કેવી શિબિર કરી. અમે રામકૃષ્ણ મઠમાં ગયા ને ત્યાં એમના બધા પબ્લિકેશન હતા. મૌલિક ને નેમીજી બે હતા. બને કે આપણે આ બધા જ ગ્રંથો બાપાએ કરાવ્યા છે. નારદ ભક્તિ સૂત્ર હતું, ભગવદ્ ગીતા હતી, કઠોપનિષદ હતું, પેલું હતું જે વિવેકાનંદજીએ લીધે કે બાપા આટલો તે અભ્યાસ કર્યો. નહીં વિભાગથી આત્મ સ્વરૂપ સમજો, ઇટ્સ નોટ ઇઝી. નહીં વિભાગથી ઓર નિશ્ચય નહીં. આ બધું કર્યું એના માટે કે જ્યારે એક્ઝામ આવે ત્યારે હાજર રહે. બિકોઝ એક્ઝામ વખતે જે હાજર રહ્યું ને એટલે જ તને માર્ક્સ મળશે, નોટ હાઉ મચ યુ સ્ટડીડ. એક્ઝામ વખતે આ કેટલું જ્ઞાન હાજર રહ્યું. અને વેદના વખતે, મૃત્યુ વખતે કૃપાદેવને પૂરેપૂરું જ્ઞાન હાજર. જ્ઞાન હાજર કહું કે ભાન હાજર કહું, પૂરેપૂરું. જેમ વેદના વધતી જાય બિલકુલ જ્ઞાનીનું અવલંબન, આત્માનું અવલંબન, જે નિધિ ધ્યાસન આખું જીવન કર્યું એ સાધનાની પરીક્ષા આવી તો ફૂલ માર્ક્સથી પાસ થયા. કેવલ લગભગ ભૂમિકા ટચ કરીને, કેવલ લગભગ ભૂમિકા યુ વિલ નોટ અન્ડરસ્ટેન્ડ એન્ડ આઈ વિલ નેવર એક્સપ્લેન કે કેવલ લગભગ ભૂમિકા અને કેવલ જ્ઞાનમાં શું ફેર. 48 મિનિટ્સથી ઓછા ટાઈમનો ફેર. ક્યારેક કોઈ એવું હશે અધ્યાત્મ રાજચંદ્ર કરશો તો કહીશ કે કેવલ લગભગ ભૂમિકા મીન્સ વોટ, યુ નો, he betrayed us by saying this. કેવલ લગભગ ભૂમિકા but not કેવલ none. That's my feeling. 48 મિનિટ દૂર હોય, આપણે તો ફોન કરવાનો હોય ને, મિતા પહોંચી ગયો, અરે હજી તો બેન્ડ્રા છો તમે. તમે બેન્ડ્રા હો ત્યારથી તમે એમ કહો કે બસ પહોંચી ગયો હું. બધું એવું છે આખું. આ બહુ મ્યુઝિયમ જોવા જઈએ. ગયા છો કોઈ મ્યુઝિયમ જોવા માટે? કોઈ વાર ઝવેરાતનું હોય, તમે હૈદરાબાદના મ્યુઝિયમમાં ગયા હોય તો બધા ઝવેરાત ને બધું છે. કોઈક જગ્યાએ કપડાઓ હોય, કોઈક જગ્યાએ વસ્તુ હોય. તમે કેવા જાઓ જુઓ, કોઈ વાર સારું છે એમ વખાણો બી, પણ ખરીદવાનો તમને વિકલ્પ નહીં આવે. કેમ? કારણ કે તમારા જ્ઞાનમાં એટલું છે કે મ્યુઝિયમ મેં સબ દેખને કા, તમારો અધિકાર જ નથી. એન્ડ યુ આર નોટ અલાઉડ ટુ બાય ઓલ્સો ઇફ યુ વોન્ટ ટુ પે થ્રાઇસ ધ મની. બજારમાં જોવાનું હોય, બજારમાં જાઓ ત્યારે ખરીદવાના વિકલ્પ આવે. મ્યુઝિયમમાં જાઓ તમે પ્રશંસા કરો તો બી ખરીદવાના વિચાર નહીં આવે. જ્ઞાની માટે આ જગત મ્યુઝિયમ છે. સબ દેખને કા, ચખને કા નહીં, સબ દેખને કા. એટલે જાણવામાં તો ઓર સૂક્ષ્મતા હોય, બિકોઝ જ્ઞાનની વિશુદ્ધ જ્ઞાન છે. એટલે વિશુદ્ધ જ્ઞાન. જ્ઞાનીનું જીવન તો દાર્શનિક છે. દાર્શનિક ફિલોસોફિકલ નો, દાર્શનિક એટલે દર્શનવાળું, શ્રદ્ધાવાળું. આપણે ખાલી બોલ કરીએ પણ ત્યાં તો શ્રદ્ધાથી આત્મ સ્વરૂપનો સ્વીકાર છે. એટલે આખી સબ દેખને કા, ચખને કા ને. અંતરંગ વિરક્તિ તો એવી કે સમજો પુત્રનું મૃત્યુ થયું હોય પણ એના મૃત્યુ પહેલાં જ પુત્રીના લગ્ન નિર્ધારી લીધા હોય અને 1 મહિના પછી પુત્રીનું લગ્ન હોય, બધો શો કરવો પડે. કપડાં, દાગીના, કેમ છો, મજામાં, મિષ્ટાન, તોરણ, બધું જ. પણ અંદર કેવું હોય, 1 મહિના પહેલાં જ પુત્રનું મૃત્યુ થયું હોય અને પુત્રીનું લગ્ન હોય, પણ એમાં એક કેવી અંતરંગ ઉદાસી હોય. કાયરતા નથી, ઉદાસી છે. ઉદાસીનતા એવી ઉદાસ. પણ ઉદાસ શબ્દમાં સ્વમાં સ્થિરતા છે અને સ્વ આનંદથી ભરપૂર છે. એટલે
બહુ મજબૂરીથી હું ઉદાસીનતા શબ્દ વાપરું છું, બિકોઝ અમને ઉદાસ એવું રૂઢ થઈ ગયો કે જાણે બિચારો દુઃખી. ઉદાસીનમાં, એ ઉદાસીનતામાં જે શાંતિ, જે આનંદ, ઘરે જઈને કાંઈ મિષ્ટાન હોય એમાં છરી નાખીને તમે જુઓ તો ખબર પડે કે કોઈ પણ વેદના વગેરે પ્રસંગમાં. સો કોઈ પરદેશ ગયો હોય ધન કમાવા માટે, ખૂબ ધન કમાય, પાછો એનો ઘરે ફરે છે, એના ગામની પાદરે છે, નગરની પાદરે છે, બોર્ડર પર આવી ગયો છે. he loses it or someone loses it. ને એની કેવી સ્થિતિ થાય? 10-15 વર્ષ બહાર પરદેશ રહ્યો, પૈસા કમાય, ઇટ્સ ઓલ ગોન. જો આત્મમયમાં વધાર્યો નહીં તો સદગુરુ સાથેનો 10, 20, 30, 40, 45, 50 વર્ષના તારા સમાગમને પણ ધિક્કાર છે, તારા આત્માને અનંતવાર ધિક્કાર છે. જો આવા પુરુષના સમાગમે, યોગ સારમાં તો કીધું છે, યોગ સાર ગ્રંથમાં, કે સત્સંગ એટલે શું? તો કે પોતાના ગુણોના સંગમાં રહેવું. નિશ્ચય દ્રષ્ટિ તો વાત બરાબર છે. અને જો એવી તારી ભૂમિકા ન હોય તો એવા ગુણ્યલ પુરુષના સંગમાં રહેવું કે જેના મનમાં, વચનમાં, કાયામાં શુદ્ધાત્મા જ વ્યાપેલો છે. એમનાથી આવતી જે તરંગો, જે વાઇબ્રેશન્સ, એ હલુકર્મી, સમીપ મુક્તિગામી રૂડા જીવને રનવેનું કામ કરે કે ટેક ઓફ લાઈક ધીસ. પાપી, અધમ, ભારેકર્મી જીવને કાંઈ નહીં થાય, પણ રૂડા જીવો, ભલે પ્રભુને 4 એવા રૂડા જીવ મળ્યા, લો માધવ લ્યો, માધવ લ્યો, કોઈ અચલ, કોઈ ગ્રાહક થાવ અને લ્યો અમે આપવા તૈયાર છે. 4 જણે કીધું કે અમે કિંમત ચૂકવવા તૈયાર છે, માંગો એ સમર્પણ, તો અમને માધવ જોઈએ છે. અને બહુ સુંદર વાત 201ના પત્રમાં ભાગવતની કથાના અવલંબને પ્રભુએ કરી છે. તો રાવણને ભૂલીએ નહીં એકવાર, છેલ્લે 5 મિનિટ બાકી છે. રાવણ, તો રાવણે જોયું કે આ વાંદરાઓ પથ્થર ફેંકે છે ને બ્રિજ બનાવવા માટે, તે બધા તરે છે. સાયન્સના નિયમ પ્રમાણે એ ડૂબવા જોઈએ, પણ આ તરે છે. સો હી ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ હાઉ. પછી એક પથ્થર લીધો અને હી અન્ડરસ્ટુડ કે બધા રામ લખે છે એના ઉપર, એટલે લંકા ગયો. અને એનું પ્રદર્શન કરવું હતું, એક પથ્થર લીધો, ફેંક્યો, તરવા લાગ્યો. જય જયકાર થવા લાગ્યા લંકામાં કે રાવણ પાસે કેવી લબ્ધિ છે, પથ્થરને તરાવી છે. એક જણને શંકા આવી, આ બ્રહ્મચારીઓ શું કામ જવાબ આપતા હશે એ જ નથી સમજાતું. વાઇફ્સ જ આટલી શંકાશીલ હોય, અને કોથળામાંથી નીકળે બી છે બિલાડું, એવું નથી, બિલાડું બી નીકળે છે અને પેલું એ નીકળે છે. એટલે વાઇફનું શંકાશીલ સ્વભાવ, મંદોદરી કે મને ખબર મારો વર કેવો છે, અને એનાથી પથ્થર તરે ને, એટલે કે તમે સાચું બોલો કે શું આમાં ટ્રીક છે? કાંઈ ટ્રીક નથી, હું પથ્થર હાથમાં લઉં છું અને ફેંકું છું. ફેંકતી વખતે એટલું જ બોલું, તને રામની કસમ જો ડૂબ્યો હતો, એને રામની કસમ આપું છું, એટલે તરવા લાગે છે. દેવ ગુરુના અવલંબને જો આપની વૃત્તિ આત્મા રામમાં જોડાય તો ડૂબવાનું રહેતું નથી, તરવાનું જ રહે. સરી વાત કરી દઉં, પછી શરીર બી થોડું ના પાડવા લાગ્યું છે. પાણી છે, સમુદ્ર છે, ગરમી છે, પાણી ઇવેપોરેટ થાય છે, વાદળા બને છે, આમ તેમ ભટકે છે. વર્ષા ઋતુ આવે છે, મોન્સૂન્સ, વાદળા ધીમે ધીમે નીચે આવે છે,
કન્ડેન્સેશન થાય છે, નીચે આવે છે, વરસે છે ધરતી પર, અને પછી જે પાણી પડે ને એ નીચાણ તરફ જાય, નીચલા ભાગ તરફ. એટલે જુદી જુદી ટ્રેકથી એ નીચાણ તરફ જતા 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 નદી નદી અને સમુદ્રમાં ભળી જાય. બસ આટલો ખેલ છે. વિષય કશાયની ગરમીના કારણે આપણી વૃત્તિઓ સમુદ્રની બહાર જાય છે, જ્ઞાન સમુદ્રની બહાર જાય છે, અને આમ તેમ દુઃખથી ભટકે છે. સત્સંગ રૂપી ઋતુ આવે છે એટલે એને ટાળક મળે છે. સાતા થોડી અસાતા ઘનેરી એવો સંસારમાં ટાળ. એટલે એ વિનમ્ર બને છે, નીચે આવે છે, સત્પુરુષના ચરણમાં ઢલે છે, અને પછી તો વરસે છે. પછી એ પાણી નાની નાની સાધનાના રૂટથી પાછું એ જ્ઞાન સમુદ્રમાં ભેગું થઈ જાય. આટલો ખેલ છે. વેદના પ્રસંગે, મૃત્યુના પ્રસંગે આવા જ્ઞાન યોગ રૂપે જે પરિણમ્યા છે એવા જ્ઞાન બલિનું સ્મરણ રહે, અને એમના સ્મરણ દ્વારા આત્મામાં એવી વિશુદ્ધિ, એવું બલ પ્રગટે કે સમભાવે કોઈ પણ કર્મનો ઉદય પસાર કરી ત્વરાથી આત્મામાં લીન થાય, એવી મંગલ ભાવના છે. કર્મ વેદનીય બાંધ્યા તે ભોગવ્યે છૂટકો, સુદેવ સુગુરુ સુધર્મનું લઉં આલંબન જો, શાંત સ્થિર ઉપયોગ થતી અવિચલ રહું, ભાવ વિશુદ્ધ થકી યોગ અયોગ ન થાય જો, અહો જ્ઞાની પુરુષનો અબાધ જ્ઞાન યોગ, તત્વ નિર્ણય અને તત્વનું ઘોલન રહો, સારભૂત એવા આત્મની પ્રીતિ પ્રતીતિ રહો, તે થકી દ્રષ્ટિનું રૂપાંતરણ થતું રહે. આઈ એમ એટલે શુદ્ધ શાશ્વત જ્ઞાનંદનું ભાસન રહો, અહો જ્ઞાની પુરુષનો અબાધ જ્ઞાન યોગ હો, ધન કમાવતા મન અને સંબંધનું બેલેન્સ રહો, somewhere spiritual wisdom, somewhere Mr. Nobody રહો, વિકલ્પ ને કામ નહીં મારી વીકનેસ સાથે સંબંધ, આત્માને સ્વરૂપે શરીરને પરરૂપે સંભાળું, અહો જ્ઞાની પુરુષનો અબાધ જ્ઞાન યોગ, અસર વિના નિજ જ્ઞાન તટસ્થ રિપોર્ટિંગ કરે, કર્તવ્ય એક જ વેદનામાં આત્મભાવમાં સ્થિર રહે, ચારે અનુયોગ સમાયા જેમાં એવા સદ્ગુરુદેવ, જ્ઞાન બલિ અહો આપ વૃત્તિ નિજ ભાવમાં, અહો જ્ઞાની પુરુષનો અબાધ જ્ઞાન યોગ. ગુરુરાજ ચંદ્ર તવ નામ પ્યારું, ગુરુરાજ ચંદ્ર તવ નામ પ્યારું, ભવ જડથી તારનારું, ભવ
चंद्र शरण तमारू गुरुराज चंद्र शरण तमारू भव दुख ने हरनारू भव दुख ने हरनारू अचिंत्य सामर्थ्य पावन योग बड़नु करे कल्याण सकल जगतनु परम कृपाणु जय जयवंतु श्रीमत् सद्गुरु जय जयवंत हो राज कृपाना राज दीनानाथ सप्त रणवार जड़ताने मळ्यो छायड़ो पावन भवहारी चरणे शांति पाम्यो नाथ ने तमे कर्यो छे सनाथ आत्म ऐश्वर्य बताव्यो थयो हूँ निहार तारी आ करुणा केम करीने शब्द मास्तवुं तारा उपकारो वाळवाने असमर्थ छुं परम कृपाणु जय जयवंत हो श्रीमत् सद्गुरु जय जयवंत हो नादरना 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 निश दिन सहजात्मा स्वरूपे रमणता शब्द ना मालिक तमे मालिक छो शून्य ना अहो देहातीत दशा मोहना घरमा रहीने मोहने जीत्यो संसारी माया सागर ने सहेजे तर्यो परम कृपाणु जय जयवंत सद्गुरुदेवनी जय परम कृपाळु देवनी जय त्रिलोकना नाथनी जय આજના આનંદની જય ઓમ સમાધિ સાધના રાજ તારું નામ સમાધિ સાધના રાજ તારું નામ શાંતિનું ધામ રાજ તારું નામ શાંતિનું ધામ રાજ તારું નામ સમાધિ